ઓકે, લાઈવ સ્ટાર્ટ થઈ ગયું છે પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્રભુજી, થઈ ગયું છે ઓકે, પ્રભુજી. મારે હજી નથી બતાવ્યું. લાઈવ છે પ્રભુ યુટ્યુબ હા ઉપર. લાઈવ છે પ્રભુજી, દેખાય છે સ્ક્રીન ઉપર. એટલે ઓકે નોટિફિકેશન ઓકે આવી ગયું છે ઓકે, પ્રભુજી. યસ પ્રભુ, થેન્ક યુ સો મચ. તો આજે સુંદર મજાનું ચેપ્ટર છે. આમ તો બધાનો ઇન્ટરેસ્ટ નો વિષય છે કર્મયોગ. કારણ કે બધા કર્મ આપણે કરતા જ હોય, પાપ કર્મ, પુણ્ય કર્મ, સારું કર્મ, ખરાબ કર્મ. એટલે ઓકે, કર્મયોગ તો આપણે જોયા બરાબર. કરુણા, કોઈ આનંદ નથી, પાપી પ્રવૃત્તિઓનો ડર, અનિર્ણય, સ્થિર બુદ્ધિ અને વંશનો નાશ. બરાબર. તો જો એમાં વંશના નાશમાં ભગવાન કહે છે કે આદર્શ બનો. કરુણામાં આપણને ભગવાન જ્ઞાન યોગ આપે છે. આત્મા, આપણે શરીર નથી, આત્મા છીએ, એનું જ્ઞાન આપે છે. આનંદ નથી, તો એની અંદર સકામ કર્મયોગ એટલે કર્મકાંડ. કર્મકાંડ લેવલ એટલે એવું છે કે ભાઈ આ કરીએ તો મને આ પ્રાપ્ત થવું જોઈએ, કર્મકાંડ. બરાબર. તો એમાં ભગવાન છે એ સકામ કર્મયોગ અથવા કર્મકાંડ આપણને સમજાવે છે. પાપી પ્રવૃત્તિઓનો ડર છે, એમાં બુદ્ધિયોગ, ભક્તિ પ્રવૃત્તિ છે, પાપ રહિત છે. અનિર્ણય, એમાં દ્રઢ નિશ્ચય, વ્યવસાયિક બુદ્ધિ. સ્થિર સ્થિર ધીર મુનિ કોને કહેવાય, અર્જુનજી પૂછે છે તો ભગવાન સમજાવે છે. પછી હવે અધ્યાય જે 3 છે કર્મયોગ, એનો સારાંશ અથવા એનો પ્રવાહ કઈ રીતના જશે. તો પહેલા અને બીજા શ્લોકની અંદર અર્જુનજીને કન્ફ્યુઝન થાય છે. બરાબર. શું કામ કન્ફ્યુઝન થાય છે એ હમણાં આપણે જોઈએ. બરાબર. અને પૂછે છે કે ભાઈ ત્યાગ બરાબર શ્રેષ્ઠ છે કે કર્મ શ્રેષ્ઠ છે, નોલેજ બેસ્ટ છે કે એક્શન, કર્મયોગ કે જ્ઞાન યોગ. એની વચ્ચે ગૂંચવાઈ ગયા છે અર્જુનજી. પછી 3 થી 16 જે શ્લોક છે એમાં જ્ઞાન યોગ છે, મુશ્કેલ છે, અલિત પાવે સૂચિત કર્મ એટલે નિષ્કામ કર્મયોગ અર્જુન માટે યોગ્ય છે. ભગવાન છે નિષ્કામ કર્મયોગ એ આપણને સમજાવે. 17 થી 35 શ્લોક માટે અર્જુનજીને એમ કે છે કે કદાચ તું લાયક હોય તોય તારે ઉદાહરણ પૂરું પાડવું જોઈએ નિષ્કામ કર્મયોગ કરીને. અને છેલ્લા 36 થી 43 શ્લોક આપણે આવતીકાલે જોઈશું. એમાં આપણો જે સૌથી મહાન શત્રુ કામ, એના ઉપર વિજય કઈ રીતના આપણે મેળવવો જોઈએ. અર્જુનજી પ્રશ્ન પૂછે છે, ભગવાન જવાબ આપે છે. વિભાગ પહેલો છે ત્યાગ અથવા કર્મ. બરાબર. તો અર્જુનજીને ડાઉટ આવે છે, શંકા આવે છે, કારણ કે ભગવાને બીજા ચેપ્ટર ની અંદર ઘણું બધું સમજાવી દીધું. એટલે હવે અર્જુનજી છે કન્ફ્યુઝ થઈ ગયા છે. જ્ઞાન યોગમાં આગળ વધવું કે કર્મયોગમાં આગળ વધવું. બુક ખોલીને બેસી જાઉં, વેદો વાંચવા માંડવું, ભગવદ્ ગીતા વાંચવું કે બીજા કોઈ શાસ્ત્રો વાંચવું અને જ્ઞાન અર્જિત કરું. જ્ઞાન અર્જિત કરીને હું તપસ્વી બની જાઉં ને તપમાં બેસી જાઉં ભગવાન, કે પછી હું નિષ્કામ કર્મયોગ 2.38 થી 43 શ્લોક સુધીમાં આપણે જો નિષ્કામ કર્મયોગ આપણે જોયો કે ભાઈ હું નિષ્કામ કર્મયોગ કરું. બરાબર. હનુમાનજી છે શ્રીરામજી માટે આખી લંકા બાળી નાખે, નિષ્કામ કર્મયોગ. ભગવાનને માટે જે કઈ કર્મ કરીએ નિષ્કામ કર્મયોગ. ભક્તિ યોગ. એટલે અર્જુનજી હવે કન્ફ્યુઝ થાય છે. કન્ફ્યુઝ થવાનું કારણ અહીંયા આપેલું છે 2.49 શ્લોકની અંદર. ભગવાન એમ કે છે કે દુરેણ હિ અવરમ કર્મ, દુરેણ હિ અવરમ કર્મ, કે તું દૂરથી જ ખરાબ કર્મો જે છે, નિંદ્ય ગુણાસ્પદ પ્રવૃત્તિઓ છે ને, તો દૂરથી જ બરાબર બુદ્ધિ યોગા ધનંજય, બુદ્ધિ યોગનો ઉપયોગ કરીને તું તમામ ઘૃણાસ્પદ જે પ્રવૃત્તિઓ છે એનાથી દૂર રહેજે. ભગવાન કે છે બુદ્ધો શરણમ અન્વિત છે, અને આવી જે ચેતના સાથે તું મને શરણાગત થા. કૃપણા ફલ હેતવ, કૃપણો હોય એ ફળના જે કર્મના ફળની આશા રાખે છે. ભગવાન આવું સમજાવે. એમાં જે પહેલી લાઈન છે બરાબર, દુરેણ હિ અવરમ કર્મ બુદ્ધિ યોગા ધનંજય, આ અર્જુનજી પકડી લે છે કે ભગવાન તમે મને કીધું કે મારે બુદ્ધિ યોગનો ઉપયોગ કરવાનો છે, મારે કોઈ ખરાબ કર્મ કરવાના નથી. એટલે અર્જુનજી એવું વિચારી લીધું કે બુદ્ધિ યોગ એટલે જ્ઞાન યોગ છે. બરાબર. એટલે હોશિયારી. બરાબર. કે બુદ્ધિનો ઉપયોગ કરીને બધી જે કઈ ખરાબ કામ છે એ બધા મારે કરવાના નથી. હિંસા મારે કરવાની નથી, મારે લડવાનું નથી. ને પછી ભગવાન છેલ્લે એમ કે છે કે ઉભો થા ને યુદ્ધ કર. બરાબર. એટલે કે છે કે ભાઈ આ તમારા વિરોધાભાસી જે સ્ટેટમેન્ટ છે ભગવાન, બરાબર, આમાંથી મને કઈક હવે રસ્તો આપો કે મારે જ્ઞાન ઉપર આગળ વધવાનું છે જ્ઞાન યોગમાં, કે મારે કર્મયોગમાં આગળ વધવાનું છે. ડાઉટ થાય છે. હકીકતે કન્ફ્યુઝન ક્યારે આવે, ડાઉટ ક્યારે આવે, કે બહુ શાંતિથી કોઈ સાંભળે બરાબર તો જ પ્રશ્ન પૂછી શકે. અર્જુનજી પેલા શ્લોકની અંદર પૂછે છે કે અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? જનાર્દન કહે છે, અને કેશવ પણ કહે છે. જનાર્દન એટલે કે બધા જે માણસોની રક્ષા કરવા માટે, જનની જે અર્દન કરે, રક્ષા કરે, પાલન કરે. તમારું નામ જનાર્દન છે અને તમે મને એમ કહો છો કે ભાઈ યુદ્ધ કરો, આ તો બે બંધ બેસતું નથી ભગવાન.
બરાબર. પછી પોતે કહેવાય કે એની મોહમાં છે, મૂંઝાઈ ગયેલા છે, બરાબર. એટલે કે છે કે હે કેશવ, કેશવ એટલે કેસી નામના દૈત્યનો ભગવાન વધ કરે છે, બરાબર. બરાબર. અને એટલે એનું નામ કેશવ, કે ભાઈ તમે મારા આ જે મગજની અંદર, મારી બુદ્ધિની અંદર જે દૈત્ય બેઠો છે એનો તમે નાશ કરો. તો કન્ફ્યુઝન એટલા માટે આવે, હમણાં આપણે વાત થઈ, ડાઉટ એટલા માટે આવે, પ્રશ્ન એટલા માટે આવે કે તમે ખૂબ જ શાંતિપૂર્વક આપણે સાંભળીએ, ધ્યાનપૂર્વક સાંભળીએ તો ક્વેશ્ચન આવે, ડાઉટ આવે. પ્રભુપાદજી બહુ ક્લિયરલી કીધું કે પ્રશ્ન પૂછવાને એ બુદ્ધિમત્તાનું લક્ષણ છે. પ્રશ્ન તમે ત્યારે જ પૂછો જો એ કન્સેપ્ટ તમને થોડો ઘણો સમજાણો હોય, તો તમને ડાઉટ આવે. સમજાણો જ ના હોય તો ડાઉટ ના આવે, બરાબર. તો ભગવાન તમે હમણાં કીધું કે બુદ્ધિ યોગનો ઉપયોગ કરવાનો છે, પછી તમે એમ કહો છો કે હવે યુદ્ધ કરવાનું છે. તો બુદ્ધિ યોગ એટલે અર્જુન જેવું માને છે કે ભાઈ જ્ઞાન યોગ, ખાલી નોલેજ, કે મારે ખાલી નોલેજ અર્જિત કરવાનું છે. તો ભગવાન હું કર્મ કરું કે જ્ઞાન લઉં? તમે મને કહો, એક્શનમાં આગળ વધવું કે નોલેજમાં આગળ વધવું? બરાબર. એકચ્યુઅલી હવે જે ભગવાન છે આગળ એમની જે કહેવાય કન્ફ્યુઝન છે એ રીતના દૂર કરશે કે નોલેજ અને એક્શન છે, જ્ઞાન યોગ અને કર્મયોગ છે, એ બે સાથે ચાલી શકે ખરા? આગળ સમજાવશે, બરાબર. તો પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે છે કે અત્યાર સુધી જે કઈ અર્જુનજીના કરુણાના જે કઈ જવાબ હતા, એમાં ભગવાન એને આત્માનું જ્ઞાન આપે છે, શરીરનું જ્ઞાન આપે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, બરાબર. તો ઘણી વખત એવું થાય કે અજ્ઞાની માણસો હોય એ ઘણી વાર કૃષ્ણ ભાવનામૃતમાં આવે તો કૃષ્ણ ભાવનામૃતને જડતા તરીકે લઈ લે કે ભગવાન એમ કીધું છે કે આપણે શરીર નથી ને આપણે આત્મા છીએ, તો આપણે કઈ કામ કરવાની જરૂર જ નથી, બરાબર. આપણે તો કઈ જપ કરવાના છે, ચલો કોઈક એકાંત જગ્યા ગોતી લઈ અને બસ જપ કરવા માંડીએ, બરાબર. તો હવે ભગવાન એનો આગળ જવાબ આપશે. એટલે ઘણા જડતા તરીકે લઈ લે, તો જડતા તરીકે નહીં, એટલે ઘણા તાલીમ પામ્યા વગર, ભગવાનનું તત્વજ્ઞાન ના સમજ્યા હોય તો આવી ઈચ્છા દર્શાવે એકાંત સ્થળે જવાની, બરાબર. તો એવી જ રીતના ભૌતિક જગતમાં એવું થાય, ઘણા માણસો નિયત કર્મ, ભગવાન કે છે ને પોતાનું નિયત કર્મ કરવું જરૂરી છે, તો નિયત કર્મ ટાળવા માટે બહાના તરીકે કૃષ્ણ ભાવનામૃતનો ઉપયોગ કરે. ચલો બધું છોડો, છોડો ઘરબાર, ચલો હરિદ્વાર, ભાગી જાય. પણ અર્જુનજી છે એ ભગવાનના પ્રિય શિષ્ય છે, ભગવાનના શાશ્વત ભક્ત છે, એટલે ભગવાનને ડાઉટ પૂછે છે, ડાયરેક્ટ એપ્લાય નથી કરી દેતા, પૂછે છે કે ભગવાન આમાંથી બેટર કયું, મારા માટે જે બેટર હોય ને તમે મને સમજાવો. વ્યામિશ્રેણ વાક્ય ને બુદ્ધિમો યશે તદેકમ વદ નિશ્ચિત્યમ યેન શ્રેયો અમાપ્નુયામ. કે આપના દ્વિઅર્થી ઉપદેશો, વ્યામિશ્રેણ એવો મિક્સ ઉપદેશ છે, બરાબર. આ દ્વિઅર્થી છે ભગવાન, આમાં તો મારી મતિ મૂંઝાઈ ગઈ છે, મારે જ્ઞાનમાં જવું છે, કર્મમાં જવું, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવ શું છે, મારા માટે શ્રેય શું છે. શ્રેય અને પ્રેય એટલે શું? લેવલ 1 માં ભણી ગયા આપણે, ચલો ફટાફટ એન્ટ્રેસ કરી દો. શ્રેય માગે છે, યસ ડોક્ટર ધારાજી બોલો, ચલો ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ, આપણે જે પેલો એન્ટ્રેસ કરે એમને પૂછી લઈએ. યસ ધારા માતાજી બોલો બોલો. શ્રેય એટલે શોર્ટ ટર્મ ગોલ અને પ્રેય એટલે લોંગ ટર્મ ગોલ. એક્ઝેક્ટલી ના બરાબર છે, ઘણા બધા એન્ટ્રેસ થયા છે, જાણીને ખૂબ આનંદ થયો. થેન્ક યુ. બરાબર, એન્ટ્રેસ કરજો તમે, કદાચ હું પૂછી તો એકને જ શકવાનું, પણ પ્લીઝ એન્ટ્રેસ કરજો તો મને ખ્યાલ આવે. શોર્ટ ટર્મ ગેન એન્ડ લોંગ ટર્મ ગેન. તો અર્જુનજી જયારે ભગવાન પાસે માગે છે ત્યારે શ્રેય શબ્દનો ઉપયોગ કરે છે કે ભગવાન મારું જે શ્રેય હોય મને સમજાવો. બીજું આ શ્લોક ઉપરથી એવું આપણને ખ્યાલ આવે કે આમાં સંબંધોની નિખાલસતા કેટલી છે, બરાબર. કે એક ભક્ત છે એ ભગવાનને ડાયરેક્ટલી પ્રશ્ન પૂછી શકે છે. તો આખી ભગવદ્ ગીતામાં તમે જો ક્વેશ્ચન આન્સર, તમે બીજો કોઈ પણ પુસ્તક લઈ લો, કોઈ પણ ધર્મગ્રંથ લઈ લો, એમાં કોઈક એક ઉપદેશ આપે છે અને બાકી સામેવાળાને સાંભળવાનું છે. જયારે ભગવદ્ ગીતામાં એવું નથી, જે કઈ ડાઉટ છે અર્જુનજી પૂછે છે આપણા વતી, અને ભગવાન છે એક પછી બધા ડાઉટ ક્લિયર કરે. તો આ ભગવદ્ ગીતાની એ મહાનતા છે, બરાબર. તો અહીંયા કે છે કે દ્વિઅર્થી ઉપદેશો, દ્વિઅર્થી એટલે ભગવાન તમે કીધું કે હું ક્ષત્રિય છું અને મારું નિયત કર્મ છે કે ભાઈ મારે યુદ્ધ કરવું જોઈએ, પછી તમે એમ કહો છો કે ભાઈ મારે બુદ્ધિ યોગ એટલે કે મારે જ્ઞાન યોગ અર્જિત કરવો પડે, તો હું હવે બુક લઈને બેસી જાઉં ભગવાન કે હું કર્મ કરું, બરાબર. કારણ કે આનાથી પેલા બીજા ચેપ્ટરમાં ભગવાને સાંખ્ય યોગ આપી દીધો, ઇન્દ્રિય નિગ્રહ કઈ રીતના આપવું એ સમજાવી દીધું, બુદ્ધિ યોગ આપી દીધો, થોડોક સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ ને થોડું ભક્તિ યોગ પણ આપી દીધું. એટલે બધું એક સાથે ભગવાને આપી દીધું, એટલે અર્જુનજી કન્ફ્યુઝ થઈ ગયા. એટલે હવે અર્જુનજી સ્ટેપ બાય સ્ટેપ બધું પાછું પૂછાવડાવશે આપણને. એકચ્યુઅલી આપણા બધા માટે અર્જુનજી છે ફરીથી વ્યવસ્થિત ક્લિયર કરવા માંગે છે,
બરાબર. પ્રભુજી કારણ કે ઘણા એવું ક્ષમા માને કરજો. ખરેખર. Yes, હરે yes. કૃષ્ણ, રાજેશભાઈ બોલું Correct. છું. આ જે હા. અત્યારે સાંભળીએ છે ને એમાં કઈ પાછળ પ્રાર્થના વાગતી હોય એવો ટ્યુન આવે છે. અચ્છા, હા, ઓકે. હરે કૃષ્ણ. મનદીપ પ્રભુ એવું છે કઈ? આમ તો મારી આજુબાજુમાં તો એકદમ સાયલેન્ટ હરે એન્વાયરમેન્ટ પ્રભુજી છે. એવું તો કઈ લાગતું નથી. નથી આવતું. નહીં ને? નહીં ને? એકદમ નીટ એન્ડ ક્લીન છે. મારી આજુબાજુમાં કોઈ हमको मन की शक्ति देना है. નહીં, મને તો એવું કઈ સંભળાતું નથી પ્રભુ. મારી આજુબાજુમાં એવું કોઈ સોંગ ચાલુ પણ નથી. ઓકે, તો આગળ વધીએ. બરાબર, ત્રીજા શ્લોકમાં જઈએ. હજી તો અહીં શરૂઆત છે કે ભાઈ ભગવાન મારે જ્ઞાનમાં આગળ વધવાનું છે, એક્શનમાં આગળ વધવાનું છે. તો હવે અહીંથી વિભાગ બીજો ચાલુ થાય, નિષ્કામ કર્મયોગ. તે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવાન કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે છે કે હે નિષ્પાપ અર્જુન, ને પૂર્વે સ્પષ્ટતા કરેલી જ છે કે આત્મ સાક્ષાત્કાર પામવાનો પ્રયત્ન કરનારા મનુષ્યોના બે વર્ગ હોય છે. કેટલાક છે ને એ જ્ઞાન યોગ દ્વારા બરાબર સમજવાનું વલણ ધરાવે છે, બીજા કેટલાક છે ભક્તિ યોગ દ્વારા આને સમજવાનું વલણ ધરાવે. એટલે ભગવાન કહે છે કે ભાઈ મને તમે બે પ્રકારે એપ્રોચ કરી શકો છો. એક તો તમે નોલેજ થી એપ્રોચ કરી શકો, બીજું તમે એક્શન થી પણ એપ્રોચ કરી શકો. બરાબર, તો એવું નથી કે જે ભક્તિમય સેવામાં છે, બરાબર, જે ભક્તિમય સેવામાં છે, કૃષ્ણ ભાવનામૃતમાં છે, જે ભક્તિ કાર્ય કરે છે એને જ્ઞાન નથી, એ ખાલી કર્મ કરે છે, એવું પણ નથી. એને જ્ઞાન છે અને જ્ઞાનથી કર્મ કરવું એને ભક્તિ યોગ કહેવાય. હકીકતે જ્ઞાન અને નોલેજ અને એક્શન એ બેને પેરેલલ લઈએ અને નોલેજ દ્વારા જયારે તમે કર્મ કરો છો તો એને કહેવાય ભક્તિ યોગ. બરાબર, બાકી જ્ઞાન યોગ વગરનું કોઈ પણ કર્મ છે તો એ બંધન થશે. કૃષ્ણ ભાવનામૃતમાં નહીં હોય તો એ બંધન થશે. ખાલી ધારો કે નોલેજ જ છે, તમે ભક્તિમય સેવામાં આગળ આવતા નથી અને ખાલી તમારી પાસે ખૂબ જ્ઞાન છે, ખૂબ તમે વેદો ભણી લીધા છે, તો તમારી પાસે ખાલી થિયરિકલ નોલેજ છે, બીજું કઈ નથી. બરાબર, હું ડોક્ટર બનું, 5.5 વર્ષ ગ્રેજ્યુએશન કરીએ, 3 વર્ષ પોસ્ટ ગ્રેજ્યુએશન કરીએ અને ખૂબ મોટા મોટા પુસ્તકો વાંચી લઈએ અને પછી હું થિયરિકલ નોલેજમાં ખૂબ પાવરધો થઈ જાઉં, પછી હોસ્પિટલમાં આવીને પેશન્ટ ના જોઉં કે ઓપરેશન ના કરું, તો એનો કઈ અર્થ નથી રહેતો એ જ્ઞાનનો. એટલે ખાલી જ્ઞાન યોગ થી સિદ્ધિ પ્રાપ્ત નથી કરી શકાતી, આગળ કહેશે આપણને. એટલે જ્ઞાન પ્રાપ્ત કરવું અને પછી સેવા કરવી એને કહેવાય ભક્તિ યોગ. બરાબર, તો બીજા અધ્યાયમાં આપણે જોયું હતું સાંખ્ય યોગ. બરાબર, સાંખ્ય યોગ, બરાબર, પ્રભુપાદ સમજાવે છે ભાવાર્થની અંદર કે સાંખ્ય યોગ એવા માણસો છે, અમુક એવા છે કે જેના વેદાંતિઓ કહેવાય, કે ખાલી એનું જનરલી પ્રયોગાત્મક બધી વસ્તુને તત્વદર્શન દ્વારા એને જોવું હોય, બધાને કહેવાય પ્રૂફ થઈને જોવું હોય, બધાને પ્રયોગો કરીને જોવું હોય, એવો એક વર્ગ છે. બરાબર, ભગવદ્ ગીતાના સેશનમાં જોઈન થાય પછી ભગવદ્ ગીતા આખી વાંચે, પછી તો એના ડાઉટ ક્લિયર ના થાય, પછી બીજા ઉપનિષદો વાંચે, પછી શ્રીમદ ભાગવતમ વાંચે, તો એના ડાઉટ ક્લિયર ના થાય, ભગવાનમાં શ્રદ્ધા જ ના આવે. બરાબર, તો આ જે છે એને કહેવાય સાંખ્ય યોગી. ભગવાન કે આવો પણ એક વર્ગ છે. અને બીજો એક વર્ગ એવો છે કે જે ભક્તિ યોગી છે. બરાબર, કે થોડું ઘણું ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવે તરત જ ભગવાનને શરણાગત થઈ જાય અને ડાયરેક્ટ ચાલુ કરી દે, જપ ચાલુ કરી દે. આ બીજો એક વર્ગ છે કે ડાયરેક્ટ કૃષ્ણ ભાવનામૃતની અંદર જોડાઈ જાય, ડાયરેક્ટ ભગવાનને શરણાગત થઈ જાય. હકીકતે આ બે એકબીજા ઉપર આધારિત છે. બરાબર, જ્ઞાન યોગ અને કર્મયોગ બંને આ એકબીજા ઉપર આધારિત છે. ધારો કે તત્વજ્ઞાન છે, બરાબર, તત્વજ્ઞાન રહિતનું કોઈ પણ ધર્મ છે, તમારી પાસે જ્ઞાન નથી પણ તમે તો એપ્લાય કરો છો, તે ખાલી ભાવુકતા કહેવાય, પ્રભુપાદ એવું સમજાવે, અથવા તો એને ધર્માંધતા કહેવાય. બરાબર, અને ધર્મ વિહીન એટલે કે ભક્તિ વિહીન તમારી પાસે કોઈ તત્વજ્ઞાન છે, તમે ભક્તિ નથી કરતા, તો ખાલી તમારા માનસિક તર્ક વિતર્કો છે. બરાબર, ઘણી વખત એવું થાય જ્ઞાન વિજ્ઞાન જ્ઞાન યોગની અંદર જ્ઞાન યોગ મેળવવામાં તમે ખૂબ ઘણો બધો સમય તમે વ્યતીત કરો, પછી ધીમે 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 કૃષ્ણ ભાવનામૃતમાં કદાચ પહોંચો. શક્યતા ખરી જ્ઞાન યોગમાં ભગવદ્ ગીતા વાંચો, શ્રીમદ ભાગવતમ વાંચો, પછી તમને ધીમે ધીમે ભગવાનને શરણાગત થાવ. અને ઘણા એવા હોય કે ડાયરેક્ટ કૃષ્ણને શરણ થઈ જાય, સીધી ભક્તિમય સેવામાં આવે. ભક્તિમય સેવા કરતા કરતા પછી ભગવાન કે છે ને દદામી બુદ્ધિ યોગમ, ભગવાન છે એને બુદ્ધિ યોગ આપે અને ઓટોમેટિક ધીમે ધીમે એને પોતાને એવું ફીલ થાય કે આની પહેલા મેં ઘણી વખત ભગવદ્ ગીતા વાંચી પણ મને સમજાણી નહીં, અને હવે મને ભગવદ્ ગીતા તરત સમજાવવા માંડે છે. તો જે ડાયરેક્ટ કૃષ્ણના શરણે થાય છે તો એના માટે જ્ઞાન યોગ ઈઝી થઈ જાય છે. બરાબર, અને સમય બચી જાય છે, કારણ કે કૃષ્ણ ભાવનામૃત છે પ્રત્યક્ષ છે, સેવા કરો એ કેવા પ્રત્યક્ષ કહેવાય ને, એટલા માટે. આગળ વધીએ તો ન તો કર્મથી વિમુખ થઈને કોઈ કર્મ ફળથી છુટકારો પામી શકે છે અને ન કેવળ સંન્યાસથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. હવે ભગવાન જવાબ આપે છે કે ભગવાન કહે છે કે ખાલી નોલેજ કે ખાલી જ્ઞાનથી પણ તમને સિદ્ધિ, તમે સંન્યાસ લઈ લો, ખૂબ તમે
જ્ઞાન અર્જિત કરો અને તમે એવું જાણી લો કે ભાઈ હું શરીર નથી, હું તો આત્મા છું, બસ મારું કોઈ કર્મ નથી, બરાબર, ભાગો અને સંન્યાસ લઈ લે, તો ભગવાન કે છે કે એનાથી સિદ્ધિ નહીં મળે, બરાબર. અને ખાલી એક્શન થી તો સિદ્ધિ નહીં મળે, કારણ કે ખાલી કર્મ છે એ તો બાંધે છે, બરાબર. તો પ્રભુપાદ આના ભાવાર્થમાં લખે છે પ્રભુપાદજી કે જ્યારે તમારી ચેતના શુદ્ધ ના થાય, તમારું હૃદય શુદ્ધ ના થાય ને, તો આવો સંન્યાસ ક્યારે લેવો નહીં. આવું અનાયાસે જે સંન્યાસ લેવામાં આવે ને એમાં ક્યારેય સફળતા મળતી નથી, બરાબર. જ્ઞાન યોગીના મત મુજબ, જ્ઞાન યોગી એટલે કે વેદાંતિઓમાં આપણે વાત થઈ, સાંખ્ય યોગી કહો, વેદાંતિઓ કહો, એમાં વેદાંતિઓમાં એવું છે કે જ્યાં સુધી તમે સંન્યાસ ના લ્યો, અથવા તો જે કઈ સકામ કર્મો તમે જે કઈ તમારા નિયત કર્મો કરો એમાંથી તમે જ્યાં સુધી નિવૃત્તિ ના લ્યો ને ત્યાં સુધી, બરાબર, તમે ભક્તિમય સેવામાં, મતલબ કે તમે જ્ઞાન યોગમાં આવી જ ના શકો. એ લોકોનું એવું માનવું છે સંન્યાસ લો પછી તમે જ્ઞાન યોગમાં આવો, બરાબર. અને તમે એક વખત સંન્યાસ લ્યો અને તમે નિવૃત્ત થાવ એટલે લોકો એવું માને કે તમે નારાયણ થઈ ગયા, એટલે એ પછી એકાબીજાને કે નમો નારાયણ, બધા નારાયણ, માયામાંથી મુક્ત થઈ ગયા એમ, બરાબર. એ લોકોને એવી ફિલોસોફી છે કે આપણે બધા ભગવાન છીએ પણ આ તો માયાના બંધનમાં છીએ, બરાબર. એટલે આપણે માયાથી ઘેરાઈ ગયા છે, એટલે આપણે ભૂલી ગયા છે કે આપણે ભગવાન છીએ. પણ ભગવાન છે એ અહીં આ સિદ્ધાંતથી સહમત નથી. ચોથા શ્લોકમાં આપણે જોઈએ તો, પાંચમા શ્લોકમાં આપણે આગળ વધીએ તો ભગવાન કહે છે કે પ્રત્યેક વ્યક્તિને પ્રકૃતિથી અર્જિત ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડે. દરેક વ્યક્તિનો જન્મ થાય તો અમુક પ્રકારના ગુણો સાથે જન્મે, અમુક પ્રકારના મનુષ્યોના સંસર્ગમાં આવે, બરાબર. તો ભગવાન કહે છે કર્મ તો કરવું જ પડે, અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે. અંત કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. ભગવાન ક્લિયરલી કે કર્મ તો કરવું જ પડે, બરાબર. પણ જો નોલેજમાં આવીને, જ્ઞાન યોગમાં આવીને, જ્ઞાન યોગથી કર્મ કરે તો એને સેવા કહેવાય. જાણી લે કે ભગવાન શું છે, કૃષ્ણ શું છે, કૃષ્ણજી સાથેનો આપણો સંબંધ શું છે, હું શરીર નથી આત્મા છું. ખાલી આટલું જાણવાથી પૂરતું નથી. હું શરીર નથી આત્મા છું મેં જાણી લીધું, પણ આત્માનું કામ શું છે? આત્મા છે એ ભગવાનનો નિત્ય દાસ છે, શ્રી કૃષ્ણનો નિત્ય દાસ છે આપણે, બરાબર. તો પછી આપણે જો સેવા કરીએ તો એને કહેવાય ભક્તિ. એવું તો એમાં બંધન થતું નથી. બાકી ખાલી કર્મ કરીએ, સકામ કર્મો કરીએ, કર્મકાંડો કરીએ તો એનાથી આપણને બંધન થઈ છે, બરાબર. પ્રભુપાદજી સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિ દ્વારા જે કઈ ગુણો અર્જિત થયા હોય અને એના દ્વારા એ જે કઈ ગુણો દ્વારા, ધારો કે કોઈનામાં બ્રાહ્મણના લક્ષણો હોય, કોઈનામાં ક્ષત્રિયોના લક્ષણો હોય, કોઈનામાં વૈશ્યના લક્ષણો હોય, બરાબર, કોઈનામાં શૂદ્રના લક્ષણો હોય, તો એ એકબીજાનું કામ કરી શકે નહીં, બરાબર. ધારો કે બ્રાહ્મણને તમે એમ કહી દો કે ભાઈ યુદ્ધ લડવા જવાનું છે, એ ના કરી શકે. ક્ષત્રિયોને તમે એમ કહો કે ભાઈ તમારે વેદો ભણાવવાના છે, એ ના કરી શકે, બરાબર. તો ભગવાન એ રીતના કહે છે કે કર્મ વગર કોઈ રહી શકે નહીં, કારણ કે એ તો સ્વભાવ છે. અને આત્મા જે છે એનો સ્વભાવ જ છે કર્મ કરવું, આત્માનો સ્વભાવ છે. કારણ કે આત્મા વગર આ દેહ હલી પણ ના શકે, બરાબર. એટલે આત્માનો સ્વભાવ નિષ્ક્રિયતા છે અને આત્માનો સ્વભાવ કર્મ કરવું છે, બરાબર. તો પણ કેવી રીતના કર્મ કરીએ? જો કૃષ્ણ ભાવના મૃતમાં આત્માને આપણે પરોવી દઈએ તો આપણે ભક્તિમય સેવામાં આગળ વધીએ તો આપણો ઉદ્ધાર થઈ શકે. જો કૃષ્ણ ભાવના મૃતમાં આપણી આત્માને નહીં પરોવીએ તો માયા શક્તિ દ્વારા ધીમે ધીમે કહેવાય ખેંચાઈ જશે અને માયામાં તો એ પરોવાઈ જવાની જ છે, બરાબર. એટલે મતલબ સેવા તો કરવાની જ છે, બહુ સિમ્પલ છે, સેવા કરવાની જ છે. નક્કી તમારે કરવાનું છે, કૃષ્ણની સેવા કરવાની છે કે માયાની સેવા કરવી છે, બરાબર. કા માયાની સેવા કરો. ઘણા બધા હું મંદિરે જતો હોય તો 4 વાગે ઘણા બધા માણસો ઉઠતા હોય, બરાબર. પોતાના શરીર માટે જોગિંગ કરવા માટે ઉઠતા હોય છે, જોગિંગ કરે, એક્સરસાઇઝ કરે, ઘણા યોગ કરે, પ્રાણાયામ કરે, બરાબર. પણ એ તો કહેવાય કે આસક્તિ થઈ ગઈ, બરાબર. પોતાના શરીર પૂરતું થઈ ગયું, આગળના જન્મ માટેનું શું એ વિચારતા જ નથી. એટલે એ માયાની સેવા કરે છે, શરીર બંધાયેલા છે, બરાબર. પણ જેને ખબર છે એ ભગવાનની સેવા કરશે. એ 4 વાગે ઉઠશે ભગવાનની પ્રસન્નતા માટે, સરસ નાઈ ધોઈને સરસ મજાની ભગવાનના દર્શન કરવા માટે મંગળા આરતી કરશે, જપ કરશે, બરાબર. એનો મતલબ એવું નથી કે આપણે એક્સરસાઇઝ ને એવું નથી કરવાનું, પણ બધી વસ્તુનો એક સમય આપણે ફિક્સ કરીને સરસ મજાનું ટાઈમ ટેબલ બનાવી અને આપણે આ કરવું જોઈએ, બરાબર. કારણ કે જન્મ થાય તો આપણે ભૌતિક વસ્તુના સંસર્ગમાં આવીએ, અમુક માણસના સંસર્ગમાં આવીએ તો એ મુજબના ગુણો આપણે ધીમે ધીમે ગ્રહણ કરતા જઈએ. અને આત્મા છે ને એને આવા જે આકર્ષણો જે છે એનાથી આપણે શુદ્ધ કરવી હોય ને તો શાસ્ત્રોની અંદર જે નિર્દિષ્ટ કરેલા જે કઈ કર્મો બતાવેલા છે ને એ કર્મો કરશું તો આત્મા છે આવા ગુણોથી શુદ્ધ થાય. ઇવન શ્રીમદ ભાગવતમની અંદર સ્કંદ 1 અને લગભગ 5મા અધ્યાયની અંદર સુખદેવ ગોસ્વામીજી લખે છે કે જો કોઈ મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતનો સ્વીકાર કરે છે અને એ શાસ્ત્ર વિહિત કર્મ કરતો ના હોય,
શાસ્ત્રવિદ કર્મ કરતો ના હોય એટલે કે એને ભક્તિ જે કઈ કરે છે પણ એને કીધે યોગ્ય રીતે ભક્તિ નથી થતી. આપણે બધા કરીએ છીએ, આપણે બધા બહુ શરૂઆતના ભક્તો છે, આપણે બહુ જાણતા નથી, તો આપણી કદાચ બહુ ભક્તિ એટલી યોગ્ય રીતે નથી થતી, અને પછી કદાચ આપણું પતન થાય છે, આપણું મૃત્યુ થાય છે, તો સુખદેવજી લખે છે કે એમાં કોઈ નુકસાન નથી. બરાબર. અને ઘણા એવા માણસો છે જે શાસ્ત્રોને ફોલો કરે છે, વેદો જાણે છે, બરાબર, અને ફોલો કરે છે, પણ ભગવાનને શરણાગત નથી થયેલા, કૃષ્ણની ભક્તિ નથી કરતા, તો આમાં એનું કંઈ જ ભલું નથી થવાનું. આવું શ્રીમદ ભાગવતમની અંદર લખે છે. અને આપણે 2.40માં શ્લોકમાં જોયું હતું, બીજો અધ્યાય 40મો શ્લોક, કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતોપયાત. થોડીક સેવા કરીએ ને ભગવાનની, એક ડગલું ચાલીએ ને, ભગવાન છે 10 ડગલા ચાલવા માટે તૈયાર છે, પણ એક ડગલું તો ચાલવું પડે ને. બરાબર. આગળ વધીએ તો જે કર્મેન્દ્રિયને વશમાં કરે છે, પરંતુ જેનું મન ઇન્દ્રિય વિષયોનું ચિંતન કર્યા કરે છે, તે નિશ્ચિત રૂપથી સ્વયંને છેતરે છે અને મિથ્યાચારી કહેવાય છે. હવે ભગવાને કહી તો દીધું, બરાબર, કે આ રીતના કર્મ કરવાનું છે, સંન્યાસથી સિદ્ધિ નથી મળતી, એ પણ ભગવાને આપણને સમજાવી દીધું. હવે ભગવાન એ આપણને સમજાવે છે જે લોકોની ચેતના શુદ્ધ નથી થઈ ને, જેનું હૃદય શુદ્ધ નથી થયું, અને જે સંન્યાસ લઈ લે છે, તો ભગવાન એને કહે છે કે ભાઈ એને મિથ્યાચારી કહેવાય છે. બરાબર. કે કર્મેન્દ્રિયોને વશમાં કરે છે, પરંતુ મન અને ઇન્દ્રિયના વિષયો, આપણે ઇન્દ્રિયો વિશે પણ જાણી ગયા, ઇન્દ્રિયોના વિષયો વિશે પણ જાણી ગયા. આ બાજુમાં સરસ મજાનો ફોટો છે, આના વિશે લેવલ 1 માં આપણે જાણી ગયા. બરાબર. કે સંન્યાસ લીધા પછી એના વિષયો સતત એને ચિંતનો ચાલુ છે. એટલે ઘણા બધા એવું વિચારે કે આપણે કર્મ બર્મ કઈ કરવું નથી ને કર્મના ચક્કરમાં આપણે પડવું નથી, આપણે કઈ ભક્તિમય સેવા કરવી નથી, હવે આપણે ઘરથી કંટાળી ગયા ને આપણે સંન્યાસ લઈ લેવાનો છે. સંન્યાસ લઈ લે, સંન્યાસ લઈ લે, પણ ભગવાન કહે છે કે આત્માનો સ્વભાવ છે ને તો કર્મ કરવાનો છે. હવે સંન્યાસ લઈ લીધો, બુકો વાંચશે, વેદો વાંચશે, બધું વાંચશે, પણ જેમ જેમ સમય જાય ને એટલે પાછું ચિંતન ચાલુ થશે, કારણ કે આત્માનો સ્વભાવ કર્મ કરવાનો છે. એટલે ઇન્દ્રિયના વિષયોનું ચિંતન ચાલુ રહે, કારણ કે હૃદયમાં શુદ્ધતા નથી ને, હજી શરણાગતિ થઈ નથી, એટલે ઇન્દ્રિયો એના વિષયથી કહેવાય નિગ્રહ નહીં કરી શકે. ઇન્દ્રિયો પાછાના વિષયો ધીમે ધીમે કોન્ટેક્ટ કરશે, એટલે એને કહેવાય પાખંડી. ભગવાન કહે છે કે આવા જે કઈ સંતો છે, સંન્યાસીઓ છે, એને પાખંડી કહેવાય. એટલે ખાલી કોઈ જ્ઞાનના કારણે સંન્યાસ લઈ લે. બહુ બધી ભગવદ્ ગીતા આપણે વાંચી લઈએ, ખાલી બહુ બધું જ્ઞાન આવી જાય, પછી આપણે એમ કહી દઈએ કે બસ બહુ થઈ ગયું, હવે મને જ્ઞાન મળી ગયું છે, ભાઈ મને ખબર પડી ગઈ કે ભાઈ હું શરીર નથી અને હું આત્મા છું, અને ભગવાનને પૂરેપૂરા આપણે શરણાગત નથી થયા, અને આપણે સંન્યાસ લઈ લઈએ, તો ભગવાન કહે છે કર્મ વગર તો કોઈ રહી જ ના શકે. એટલે ઘણાનો હિસાબ કિતાબ એવો હોય કે કંટાળે એટલે એમ કે છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભાગે. હરિદ્વાર તો આવી ગયા, હરિદ્વાર જાય ને પછી એકાદી ગુફા ગોતે ને એમાં બેસે ને જપ કરવાનું ને એવું ચાલુ કરે ને બુક વાંચે ને બધું જ્ઞાન લેવાની કોશિશ કરે, પણ પછી મનમાં ચિંતન તો ચાલુ થઈ જાય કે આના કરતા હું ઘરે હતો તો સારું હતું. જેવી ઘરવાળી હતી એવી, પણ 2 ટાઈમનું જમાડતી હતી વ્યવસ્થિત. સાંજે હોસ્પિટલ થી ઘરે આવતો હતો તો પૂછતી હતી કેટલા પેશન્ટ હતા, તબિયત તો તમારી કેવી છે, સારી છે ને. એટલે જ્ઞાન ખાલી લઈ અને સંન્યાસ લઈએ તો ચિંતન સતત ચાલુ રહે, કારણ કે ભગવાનને શરણાગતિ નથી થઈ, એટલે હૃદય શુદ્ધ નથી થયું, ચેતના આપણી શુદ્ધ નથી થઈ. એટલે શું થાય કે આના કરતા કાશ હવે પાછો વહી જાવ તો કેવું સારું, નોર્મલ લાઈફ જીવું તો કેવું સારું. એટલે ઘણા બધા આપણે જોઈએ છીએ આ રીતના સંન્યાસ લીધા હોય, ઘણા બધા માયાવાદીઓ ઘણું બધું જ્ઞાન અર્જિત કરે ને પછી પાછા સંસારમાં આવે, પછી સંસારમાં આવીને સકામ કર્મો કરે. બરાબર. માયાવાદીઓમાં તો કેવું છે કે તો બ્રહ્મની ઉપાસના કરે, બ્રહ્મમાં તો કહેવાય ભગવાન તો ક્લિયરલી આગળ આપણને કહે છે કે ભાઈ એ માણસો માટે દુષ્કર છે, ભાઈ એ બહુ અઘરું છે. કળિયુગમાં કહેવાય કે બ્રહ્મની ઉપાસના કરવી એ બહુ કહેવાય કઠિન રસ્તો છે, ઈઝી રસ્તો નથી. એટલે બહુ બધી મહેનત કરે ને બહુ બધી તપસ્યા કરે ને પછી ત્યાંથી પડે, પાછા સંસારમાં આવે ને પછી સકામ કર્મોમાં લાગી જાય, મોટા મોટા અનાથ આશ્રમો ખોલે, કારણ કે એને ભગવાન તો મળ્યા નથી, એટલે એવું જ કે ભાઈ બસ આપણામાં જ ભગવાન છે. બરાબર. એટલે અનાથ આશ્રમો ખોલે ને આ બધું કરે ને બહુ બધા પુણ્ય કર્મો કરે ને આગળ આપણે જોયું કે પાપ કર્મો પણ બાંધે છે અને પુણ્ય કર્મ પણ બાંધે છે. બરાબર. એટલે કેટલાય માણસો આવા હોય, કરવાડીથી કંટાળે ને ચલો ભાઈ મંદિર જવું છે, મંદિર વૃંદાવન ભાગી જાય, વૃંદાવન જાય, પણ પછી ચિંતન તો એ જ ચાલુ હોય. એટલે કહેવાનો મતલબ ભગવાન એ કે ખાલી ભગવા પહેરવાથી કોઈ મતલબ નથી, ભક્તિમય સેવામાં લાગશો, શરણાગત થશો તો હૃદય શુદ્ધ થશે, ચેતના શુદ્ધ થશે અને ભગવાન પ્રત્યે પ્રેમ થશે. ભગવાન પ્રત્યે પ્રેમ થશે ને તો મન છે ને એ બીજે ક્યાંય ભાગશે નહીં. આવું જયારે સ્ટેજ આવે એને કહેવાય પ્રેમ ભક્તિ. પ્રેમ ભક્તિ કેવી હોય, જપ કરતા હોય ને આંખમાંથી દડ આંસુડા પડતા હોય, ભગવાનનો વિરહ લાગે કાયદેસરનો કે ભગવાન હવે ક્યાં સુધી, મને ખબર છે કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે અને હું ભૌતિક જગતમાં છું,
બરાબર. પણ હવે મારે ક્યાં સુધી ભગવાન રહેવાનું, એવો વિરહ. સડગો સ્વામીઓ આચાર્યો જપ કરતા હોય, ખોવાઈ જાય અંદર, સમાધિમાં જતા રહીએ. ચૈતન્ય મહાપ્રભુજી જયારે આવ્યા તો જયારે યમુનાજીને જોવે, યમુનાજીને જોવે તો કૃષ્ણ કૃષ્ણ વિષ્ણુ વિષ્ણુ કરતા અંદર ધુબાકો મારી દે યમુનાજીમાં. ભગવાનની લીલાઓ થયેલી ને યમુનાજીમાં, ધુબાકો મારી દે અને બધાને પછી પકડીને કાઢવા પડે. જગન્નાથપુરીમાં ચૈતન્ય મહાપ્રભુજી જાય છે, મંદિરમાં એન્ટર થાય ને તરત જ કહેવાય કે પડી જાય ભાવની અંદર, એટલા ભાવની અંદર આવે, સમાધિમાં આવે ને ત્યાં બેભાન થઈને પડી જાય છે. પછી પ્રકાશાનંદ સાર્વભૌમ ભટ્ટાચાર્યજી આવે છે, બહુ જાણકાર હોય છે. એકચ્યુઅલી શંકરાચાર્યના શિષ્ય હોય છે, પણ એ જાણકાર હોય છે અને એને ખ્યાલ આવે છે કે આ કોઈ સામાન્ય સમાધિ નથી અને આ કોઈ સામાન્ય વ્યક્તિ પણ નથી. પછી એમની સાથે ઘણી બધી ચર્ચાઓ થાય છે ચૈતન્ય મહાપ્રભુજીની શાંતિથી. પેલા તો 7 દિવસ કન્ટિન્યુ સાંભળે છે, માયાવાદી એમને જ્ઞાન આપે છે, ભગવાન સાંભળે છે. પછી ખાલી એક જ શ્લોકમાં ભગવાન એમ કે છે કે આ શ્લોકમાં તમે છે ને ભૂલ કરી ગયા છો. પછી જે સાર્વભૌમ ભટ્ટાચાર્ય જે શરણાગત થઈ જાય અને ભગવાન એમને નારાયણ સ્વરૂપનું, ત્યારે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ એને દર્શન કરાવે છે જગન્નાથજીનું. બરાબર. તો ઘણાને એવું થાય કે ભાઈ સંસાર છોડીને કઈ કામ નથી કરવાનું, તો એ બહુ મોટી ભૂલ છે. સંન્યાસ લઈએ તો ઉલટાનું ભૌતિક જગત કરતા વધારે કામ કરવું પડે. તમે બધા જો, આપણા બધા નામાની સદાસ પ્રભુજી છે, સંન્યાસ લીધો છે, ભગવાનની પ્રેમ ભક્તિમાં છે. બરાબર. તો અત્યારે કેટલું કામ કરે. ઘણી વખત રાત્રે 2 વાગ્યાના મેસેજ આવે, પીપીટી રેડી થઈ ગઈ હોય, ઘણા નવા લેક્ચર્સ ને બરાબર, રોજ નવું નવું બરાબર પ્રભુજી કરતા હોય ભગવાનની સેવા માટે. તો રાત્રે ઘણી વાર 1 વાગે 2 વાગ્યાના મેસેજ આવતા હોય. એનો મતલબ 2 વાગ્યા સુધી બધું પ્રિપેરેશન કરે અને 3:30 વાગે તો પાછું ઉઠવાનું જ હોય છે. બરાબર. તો આવો જયારે ભાવ આવે, આવો જયારે પ્રેમ આવે, તો ભગવાન કહે છે કે તો સંન્યાસ બરાબર છે. બરાબર. નહીતર ગૃહસ્થમાં રહી અને ભક્તિ કરો એ ખૂબ સારું છે. આગળ પ્રભુપાદજી આપણને કહેશે. બરાબર. એટલે કૃષ્ણ ભાવનામૃતમાં ઘણા એવું કે આવવાની ના પાડે ને ખાલી ધ્યાન ધરવાનો જે દેખાવ કરે ને, તો એ મનમાં વિષય ભોગનું ચિંતન કરે અને આવા જે પાખંડી ગુરુઓ છે એના શિષ્યોને પણ છેતરે છે. બરાબર. ઘણા સંતો આપણને જોવા મળે છે ને, ઘણા એવા છે, મોકો મળે તો ખરાબ કામ કરતા એ જરાય અચકાય નહીં. અને ઇવન એને મનમાં ગિલ્ટી પણ ના હોય, ભૂલનો અહેસાસ પણ. આજુબાજુમાં જોઈ લે, કોઈ જોઈ નતું ને, ઇટ્સ ઓકે, ચાલો ચાલ્યું. બરાબર. તો એટલે ભગવાન કહે છે કે આત્માનો સ્વભાવ છે કર્મ કરવાનો. તો લેવલ 1 માં આ શ્લોકના રેફરન્સમાં આપણે એક શ્રીમદ ભાગવતમની કથા જોઈ હતી. બોલો કોણ કહેશે મને? શ્રીમદ ભાગવતમની કથા આ શ્લોકના રેફરન્સમાં જોયું હતું કે ભાઈ કર્મ કર્યા વગર તો રહી જ નથી શકાતું. તમે સંન્યાસ લઈને જંગલમાં જતા રહેશો, ચેતના તમારી સાથે આવશે, વિચારો તમારા સાથે આવશે. બરાબર. હરે કૃષ્ણ. યસ, ડોક્ટર દીપ્તિ પંડ્યા, બોલો. રાજા ભરતની કથા હતી કે રાજા ભરત છે એ બધા ત્યાગ કરીને જતા રહે છે, છતાં હરણમાં આસક્તિ થાય છે. એક્ઝેક્ટલી. ભરત રાજા ઋષભદેવના પુત્ર છે. ઋષભદેવ એટલે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત સ્વયં અવતાર છે. ઋષભદેવ શ્રીમદ ભાગવતમની અંદર અવતાર, સ્કંદ 1 અધ્યાય 3 વાંચો તમે ખબર, ઋષભદેવના અવતાર ભગવાનના પુત્ર હોય છે. બરાબર. ભરત રાજા, છતાં પણ આવી ભૂલ થાય છે. હવે આગળ છે ભગવાન ફાઇનલ ડિસિઝન આપે છે કે ખરેખર કરવાનું શું છે. તો જો કોઈ નિષ્ઠાવાન વ્યક્તિ આપણા મનના દ્વારા કર્મેન્દ્રિયોને વશ કરવાનો પ્રયત્ન કરે છે અને વિના કોઈ આસક્તિથી કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવના અમૃતની અંદર કર્મયોગ કરે, તો એ ભગવાન કહે છે કે ઉત્કૃષ્ટ ગણાય. મનના કર્મેન્દ્રિયોને વશમાં કરવાનો પ્રયત્ન કરે, સંઘર્ષ કરે છે. આપણે આની પહેલા જોયું પાખંડી, બરાબર, પ્રિટેન્ડર કહેવાય એને. અને હવે આપણે જોઈએ છે એને સ્ટ્રગલર કહેવાય. સ્ટ્રગલર કેવા હોય કે જનરલી આ પણ સંઘર્ષ કરે છે, ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચવાનો ખૂબ પ્રયત્ન કરે છે, ખેંચે છે. પણ પાખંડીઓ છે ને લડતા નથી. પાખંડીઓ મોકો મળે ને, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. ડોક્ટર દીપ્તિ, દક્ષા પંચાલજી નું માઇક ઓન છે. ઓકે, યસ, પ્લીઝ મ્યુટ રાખજો. તો સ્ટ્રગલર અને પ્રિટેન્ડર ની આપણે વાત કરીએ. પ્રિટેન્ડર એટલે મિથ્યાચારી, કે એને કોઈ ખરાબ કામ કરવાનો મોકો મળે ને એટલે કરી લે ને એના મનમાં ગિલ્ટી પણ ના હોય. આવા પણ ઘણા બધા છે. સંન્યાસ લીધા પછી પણ આવી ભૂલો થાય. અને જેને કૃષ્ણ ભાવના અમૃતમાં કર્મ કરતા હોય, શરૂઆતમાં એ પણ સ્ટ્રગલર હોય. આપણે છીએ તો આપણે અત્યારે ઇન્દ્રિયોને પકડીને કાબુમાં લેવાનો ખૂબ પ્રયત્ન કરતા હોય, પણ આપણે સંઘર્ષ કરતા હોય, લડતા હોય અને આપણને મનમાં ગિલ્ટ હોય. એને ગિલ્ટ ના હોય, એને કઈ અફસોસ ના હોય. બરાબર. તો ઘણા વિલાસી જીવન,
ઘણા બધા સંતોના જીવન તમે જુઓ, વિલાસી, મર્સિડીઝમાં ફરે, ઓડીમાં ફર્યા, આજુબાજુમાં કેટલા પરિચારક હોય, અને કહેવાય કે સરસ મજાનો મહેલ હોય, અંદર ટીવી, એસી, ફ્રીજ, બધી સુખ સુવિધા હોય. તો ઘણા વિલાસી જીવન અને ઇન્દ્રિય સુખ માટે ઢોંગી અધ્યાત્મવાદી બનતા હોય છે, અને પોતાનું નિયત કર્મ કરતા હોતા નથી, બરાબર, અને ભક્તિમય સેવા પણ કરતા નથી. તો ભગવાન કહે છે કે આના કરતા કર્મયોગ પ્રારંભ કરે ને તો એ અતિ ઉત્કૃષ્ટ છે. ઘણા બધા બાબાઓ આપણે જોઈ છે ને, તો આના રેફરન્સમાં પ્રભુપાદજી લખે છે કે કોઈ પણ ગૃહસ્થ હોય ને, આપણને લાગુ પડતું છે કે કોઈ પણ ગૃહસ્થ હોય એ પણ કૃષ્ણ ભાવનામૃતમાં આવે, બરાબર, અને એના નિયમનમાં એના નિયમોનું થોડું પાલન કરે અને ભગવાનની સેવામાં આગળ વધે તો ઉચ્ચ લક્ષ્યને પ્રાપ્ત કરી શકે. ઉચ્ચ લક્ષ્ય, આપણું લક્ષ્ય શું છે? આપણો ગોલ છે કૃષ્ણજી, બરાબર, કૃષ્ણજીની રાસલીલામાં સંમલિત થવું એ આપણો ગોલ છે. ભગવાનના ચરણોની રજ બનવું એ આપણો ગોલ છે. તો અહીંયા પ્રભુપાદજી લખે છે ક્લિયરલી, બરાબર, ભાવાર્થની અંદર, કે ગૃહસ્થ પણ કરી શકે ને, નિયમનમાં રહો અને સેવા કરતા કરતા ધીમે ધીમે આગળ વધો તો એ શ્રેષ્ઠ છે. ઉલટાના ઢોંગી જે ધુતારાઓ છે ને એના કરતા પ્રભુપાદ જેમ કે છે કે એ શ્રેષ્ઠ છે. કારણ કે દેખાવ પૂરતો કહેવાય કે વેશ ધારણ કરવો, એના કરતા ગૃહસ્થમાં રહ્યો અને ભક્તિમય સેવામાં આગળ વધો તમે. ઘણા છે આજીવિકા રળવા માટે, ઘણા બધા મોટા મોટા કથાકારો હોય છે, એની ફી તમે જુઓ 10 લાખ, 12 લાખ, 20 લાખ, આવી મોટી મોટી ફી લે છે, બરાબર, અને એવું કે ભાઈ અમે તો મોટા સંત છીએ, અધ્યાત્મવાદી છીએ, અમે તો ભગવાનને જાણી લીધા છે, પણ આટલી મોટી મોટી ફી હોય. તો ઘણા આવા હોય કે માત્ર આજીવિકા રળવા માટે અધ્યાત્મનો ઢોંગ કરતા હોય છે. તો આવા ઢોંગી કરતા પ્રભુપાદ એમ કે છે કે રોડની અંદર જે સફાઈ કામદાર હોય ને એ પણ આના કરતા શ્રેષ્ઠ છે, કે એનું પોતાનું નિયત કર્મ તો એટલી જ કરે છે નિષ્ઠાપૂર્વક. અહીંયા બાજુમાં ફોટો દેખાય છે, કોનો ફોટો છે? લેવલ 1 માં તમે ભણી ગયા છો, ચલો, નિયત કર્મ કરી રહ્યા છે, ભગવાન એમ કે છે કે આ શ્રેષ્ઠ છે. યસ, આશાજી બોલો, ચલો, પેલો એન્ડ્રેસ થાય ને હું પૂછું છું, કોઈ ખોટું નહીં લગાડતા પ્લીઝ, અને પ્લીઝ એન્ડ્રેસ કરજો. રાજા રુદ્ર પ્રતાપ. રાજા રુદ્ર પ્રતાપ, યસ. તો જ્યારે રથયાત્રા નીકળે તો એ ત્યાં ઝાડુ લઈને આવતા અને વ્યવસ્થિત ઝાડુ મારતા. અત્યારે તો એક કહેવાય ફોર્માલિટી માટે હજી એમના વંશજો કરે છે, ફોર્માલિટી માટે, પણ રાજા તો પોતે ઝાડુ મારતા કાયદેસર. તો આપણું નિયત કર્મ કરવો ભગવાન કહે છે, કારણ કે કર્મ ન કરવા કરતા કર્મ કરવું એ શ્રેષ્ઠ છે. કર્મ વગર શરીરનો નિર્વાહ પણ ના થઈ શકે. ભગવાન વારંવાર કહે છે ભાઈ કર્મ તો કરવું જ પડે. ઇવન તપસ્વીઓ હોય, સાધુ હોય, સંતો હોય, આને પણ કર્મ કરવું પડે. કાંઈ ના કરે તો ભિક્ષાટન તો કરવું પડે ને, મધુકરી કરવી પડે, એના માટે ફરવું પડે, બરાબર, આ કરીએ તો જ બરાબર એનું પેટ ભરાય. બાકી ભગવાન કહે છે દેહનો નિર્વાહ પણ ના થાય. એટલે ભગવાનજી છે, કૃષ્ણજી એવું નહોતા ઈચ્છતા કે અર્જુનજી છે એ આવો ઢોંગી, આપણે જોયો ને પાખંડી, આવો અધ્યાત્મવાદી ના બને. ઘણા છે એમ ઉચ્ચ કુળનો દેખાવ કરે, બરાબર, ને બધું મેં તો છોડી દીધું, બધું મેં તો ત્યાગ કરી દીધું, ને આવા કહેવાય ધંધાદારી બની જાય. પછી બધું છોડીને આવે ને પછી અહીંયા ધંધો જ ચાલુ કરે, મોટો આશ્રમ બનાવે, કેટલા બધા અનુયાયીઓ ને કેટલા બધા ફોલોવર્સ હોય. હવે તમે જોવો અંદર ખાને જોવો તો એની સાધનામાં કઈ ના હોય, ભક્તિમય સેવામાં કઈ ના હોય, બધા એના કહેવાય અનુયાયી ફોલોવર્સમાં જ હોય, બરાબર. એનો મોટા ભાગનો સમય એમાં જ જતો હોય. કોઈ ભગવાનના જ્ઞાનની ચર્ચામાં ન જતા હોય. ઇવન ભગવદ્ ગીતાના પઠનમાં કોઈ જ એને ઇન્ટરેસ્ટ નથી હોતો. તો ભગવાન કહે છે કે અર્જુનજી છે આવો ના બને એવું પોતે ભગવાન ઈચ્છે. કારણ કે ભગવાન ઈચ્છતા હતા કે અર્જુનજી છે એના કર્તવ્યનું પાલન કરે, એના ધર્મનું પાલન કરે. કારણ કે એક તો અર્જુનજી પોતે ગૃહસ્થ હતા, બીજું સેનાપતિ હતા, સેના નાયક હતા. તો ક્ષત્રિય અને ગૃહસ્થના જે કાંઈ નિયમો છે, નિર્દિષ્ટ થયેલા જે કાંઈ કર્મો છે, ભગવાન કહે છે એનું પાલન કરે ને એક દાખલો બેસાડે, બરાબર. કારણ કે ખાલી જીવન નિર્વાહના હેતુથી ઘણા બધા અત્યારે ત્યાગ લે છે, સંન્યાસ લે છે, તો એ ભગવાન માન્ય નથી કરતા. અને ઇવન કોઈ શાસ્ત્ર, ધર્મશાસ્ત્ર પણ માન્ય નથી કરતું, બરાબર. આના રેફરન્સની અંદર લેવલ 1 માં તમે એક આપણા મહાત્મા, એમનું આપણે રેફરન્સ જોયો તો, બોલો કોણ હતા એ? કે ભાઈ એમનું નિયત કર્મ કરતા હતા, બરાબર, ઉચ્ચ કહેવાય ખૂબ મોટી પોસ્ટ હતી એની, પણ છતાં એનું નિયત કર્મ પણ ચાલુ હતું અને ભક્તિમય સેવા ખૂબ જ સુંદર રીતના કરતા હતા. કોણ હતા એ? ચલો, હરે કૃષ્ણ. યસ, જયેન્દ્રજી બોલો, કોણ હતા? હું બોલ. હરે કૃષ્ણ. અંબરીશ ઋષિ છે, અંબરીશ મહારાજ. અંબરીશ મહારાજ, ઓકે. આપણે લેવલ 1 માં કંઈક સરસ મજાનો રેફરન્સ જોયો તો કે આપણે મગજમાં બેસી જાય કે નહીં આ કર્મ કરે છે આપણે કરવું જ જોઈએ. અંબરીશ મહારાજ તો બહુ મોટા કહેવાય કે તપસ્વી ટાઈપના, ઋષિ ટાઈપના હતા. ઓકે, યસ, ઉમેશજી બોલો ને. હરે કૃષ્ણ. રાજા જનક રાજા. જનક રાજા, એક્ઝેક્ટલી, એ તો બરાબર છે, એક્ઝેક્ટલી. પણ એ બહુ જૂનો રેફરન્સ થઈ ગયો. થોડોક નવો રેફરન્સ જોતો હોય તો નજીકના ભવિષ્યનો. પ્રદીપ કુમારજી બોલો જોઈએ.
લેવલ 1 માં ભણી ગયા આપણે. હરે કૃષ્ણ. કેમ કોઈને યાદ નથી? લેવલ 1 યાદ રાખવાનું એટલે લેવલ 2 આમાં આપણે આગળ વધીએ. લેવલ 1 ભૂલીને લેવલ 2 નથી કરવાનું આપણે. બોલો ચલો, ડોક્ટર દીપ્તિ બોલો ચલો. ક્વેશ્ચન ફરીથી રિપીટ કરો ને. હરે કૃષ્ણ. નિયત કર્મ કરતા હતા અને ભક્તિમય સેવામાં પણ આગળ વધતા હતા. સુંદર મજાના ફોટા સાથે આપણે લેવલ 1 માં જોયું હતું. યાદ આવે છે કે પોતાનું નિયત કર્મ ખૂબ સુંદર રીતના કરતા હતા. ખૂબ મોટું પોસ્ટ હતી બ્રિટિશ સરકારમાં. હવે વિશ્વનાથ ઠાકોર પ્રભુજી. વિનોદ ગાંધી બાપુ. ભક્તિ વિનોદ ઠાકોરજી. ભક્તિ વિનોદ ઠાકોરજી. યસ, ભક્તિ વિનોદ ઠાકોરજી. મેજિસ્ટ્રેટ હતા. બરાબર, બ્રિટિશ ગવર્મેન્ટ ની અંદર મેજિસ્ટ્રેટ હતા. તમે બધા લેવલ 1 માં સાંભળેલું ને એમની કથા? ખૂબ સુંદર કથા છે ભક્તિ વિનોદ ઠાકોરજી. હમણાંનું છે, બહુ જૂનું નથી, એટલે આપણે કહેવાય એમાંથી એક્સેપ્ટ કરી શકીએ. બહુ જૂના એક્ઝામ્પલ આપણે આપીએ જનક રાજાના, તો આપણે એમ કે એ તો બહુ મોટા મહાત્મા હતા, શ્રીરામજી એના સસરા હતા, તે કરે કઈ નવી નવાઈ નથી, આપણે એવું માની લઈએ. ભક્તિ વિનોદ ઠાકોર હમણાંનું એક્ઝામ્પલ છે. બરાબર, એટલે ભગવાન કહે છે યુદ્ધના કર્તવ્યથી અર્જુનજી ભાગીને સંન્યાસ લેવાની જે વાત કરે છે, ભગવાન કહે છે એ ખોટું છે. બરાબર, હવે આવું ખરેખર થાય કે યુદ્ધ નિયત કર્મથી ભાગીને જો સંન્યાસ લેવો હોય તો અત્યારે હું કહું કળિયુગમાં દરેક ઘરમાંથી એક સંન્યાસી બહાર નીકળે. બધા કંટાળેલા છે ને. બરાબર, કોઈક ના કોઈક કારણોસર ઘણા ઘરવાળીથી કંટાળેલા છે, ઘણા એના પતિથી કંટાળેલા છે, ઘણા પૈસાથી કહેવાય કે કંટાળેલા છે, આર્થિક પરિસ્થિતિ કંટાળેલા. દરેક ઘરમાંથી એક એક સંન્યાસી નીકળે. જો અર્જુનજીએ સંન્યાસ લઈ લીધો હોય તો અત્યારે દરેક ઘરમાંથી એક સંન્યાસી રોજ નીકળે. બરાબર, હવે આગળ કે છે ભગવાન કે હવે કર્મ કરવાનું તો કહી દીધું, પણ હવે કર્મ પાછું કઈ રીતના એપ્લાય કરવાનું ને ભગવાન હજી થોડાક ડિટેલમાં જાય છે. કે શ્રી વિષ્ણુના માટે યજ્ઞ રૂપે કર્મ કરવું જોઈએ. કોના માટે? વિષ્ણુ માટે. અન્યથા કર્મના દ્વારા આ ભૌતિક જગતમાં બંધન ઉત્પન્ન થાય છે. અતઃ હે કુંતી પુત્ર, એમની પ્રસન્નતા માટે આપણા નિયત કર્મ કરો. આ રીતે તમે બંધનમાંથી સદા મુક્ત. હવે ભગવાન કર્મ કરવાનું કહી દીધું, ભક્તિમય કર્મ કરવાનું કીધું. હવે જે ફાઇનલ ગોલ છે ભગવાને કીધું કઈ રીતના? શ્રી વિષ્ણુ માટે. કર્મ કેવી રીતના કરવાનું? યજ્ઞ સ્વરૂપે. યજ્ઞ અર્થાત કર્મવંત અન્યત્ર યજ્ઞ સ્વરૂપે. કોના માટે? વિષ્ણુજી માટે. હવે જ્ઞાન તો આપણે ઘણું બધું લઈ લીધું, જ્ઞાન યોગ આપણે જાણી લીધો, કર્મયોગ જાણી લીધો, પણ કઈ રીતના કરવાનું? તો કે ભગવાનની ખુશી માટે. કારણ કે ભગવાન માટે જે કઈ કર્મ કરીએ એ બંધન થતું નથી. ભરતજી છે, શ્રીરામજી જયારે વનવાસ ગયા તો ભરતજી કહેવાય ગાદી ઉપર બેઠા નહોતા. ભગવાનના જે ચરણ પાદુકાઓ ગાદી ઉપર રાખીને અને ભગવાન ઓન બિહાફ કે ભગવાનના કારણે, ભગવાનની સેવા કરવાના કારણથી રાજ ચલાવતા. અને બહાર કહેવાય કે એને પોતે સંન્યાસ જેવું જ લઈ લીધું. તમને બધાને ખબર છે કે મહેલમાં નહોતા રહેતા. બરાબર, શ્રીરામજી જેમ રહેતા એમ જ ભરતજી રહેતા. બરાબર, તો આને કહેવાય કે વિષ્ણુ માટે, શ્રીરામ માટે. બરાબર, તો એ કર્મ છે એ બંધન થતું નથી. તો સેમ આપણે બરાબર આપણે ભૌતિક જગતમાં એ જ કરવું પડે. જે કઈ આપણે કર્મ કરીએ આપણે જાણવું પડે કે આપણા બોસ છે, આપણા પિતાજી છે, બરાબર, કૃષ્ણજી છે. બરાબર, તો આટલો જો આપણને ભાવ હોય કે આપણે એની પ્રસન્નતા માટે બધું કાર્ય કરીએ, જે કઈ કર્મ કરીએ, એમાંથી જે કઈ લક્ષ્મી આવે, લક્ષ્મી અર્જિત કરીએ તો ભગવાનની સેવામાં લગાડીએ. બધી ના લગાડીએ, થોડી લગાડીએ આપણે ધીમે ધીમે, પણ ભાવ આપણને હોવો જોઈએ ને. કઈ પણ કર્મ કરીએ, કોઈ પણ કામ કરીએ, સેન્ટરમાં કૃષ્ણજીને રાખીએ તો કર્મ બંધન થતું નથી. તમને એમ થાય કે બધા કર્મોમાં કૃષ્ણજીને કેમ સેન્ટરમાં રાખવાના? રાખી શકાય. ઈચ એન્ડ એવરી કામમાં ભગવાનને સેન્ટરમાં રાખીને રાખી શકાય. કે બાળકોનું તમે પાલન કરતા હોય તો તમે એવો ભાવ રાખો કે મોટો થાય મારો બાળક એ કૃષ્ણ ભક્ત બનશે અને ઘણા બીજા બધી આત્માઓને પણ ભગવાનના શરણોમાં લઈ જવા માટે મદદ કરશે. બરાબર, કારણ કે મારી ફરજ છે, મારી ઘરે બાળક આવ્યું છે, આત્મા આવી છે, એને ભગવાનના ધામમાં પહોંચાડવાની મારી જવાબદારી છે. તમે શરીરનું, તમારા પોતાના શરીરનું પાલન કરતા હોય તો તમે એવું વિચારો કે નહીં, મારું શરીર સારું હશે તો હું ભક્તિમય સેવામાં આગળ વધી શકીશ, હું વધારે વહેલો ઉઠી શકીશ, જપ કરી શકીશ. બરાબર, અને હું થોડોક સક્ષમ હઈશું તો ભગવાનના મંદિરની સાફ સફાઈ કરી શકીશ. બરાબર, તો મારે સારો ખોરાક લેવો જોઈએ. બરાબર, તમે બાળકોને કહેવાય એજ્યુકેશન આપવા માટે કહેવાય આગળ વધતા હોય તો તમે વિચાર કરી શકો કે નહીં, હું મારા બાળકને ઉચ્ચ એજ્યુકેશન આપીશ તો ભવિષ્યમાં મારો બાળક પણ પ્રીચર બનશે, ટીચર બનશે. બરાબર, અને ભગવાનનું, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ દુનિયાના ખૂણે ખૂણે સુધી પહોંચાડવામાં મદદ કરશે બધાને. તો આ ભાવથી જો આપણે એને એજ્યુકેશન આપીએ તો આપણે કર્મ બંધનમાં ક્યારેય ફસાતા નથી. બરાબર, તમને બધાને એમ પ્રશ્ન થાય ભગવાને બધી જગ્યાએ એમ કીધું કે મામ એટલે કે મને શરણે આવ તો કે મને, પૂજા કર તો કે મારી, પણ અહીંયા એમ કે છે કોઈ વિષ્ણુ માટે યજ્ઞ કરવાનું છે. અહીંયા ભાઈ વિષ્ણુ કેમ? અહીંયા ભગવાન એવું કેમ નથી કહેતા કે ભાઈ મારા માટે તું યજ્ઞ કર ભાઈ? વાય? તમને બધાને પ્રશ્ન થાય ને. બરાબર, તો એવું છે કે જયારે કૃષ્ણજી ભક્તિની વાત કરે છે ત્યારે એ પોતાનું કે છે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ ભજ. મામ એકમ, મારા એકનું જ તું શરણ લે. બરાબર, કારણ કે ભક્તિની વાત આવે છે. મધ્યાજી,
મારી પૂજા કર, મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર, તો ત્યાં ભક્તિની વાત આવે. પણ જયારે ઓપ્યુલન્સની વાત આવે, ઐશ્વર્યની વાત આવે, જયારે કર્મયોગની વાત આવે, તો ત્યારે વિષ્ણુજીનું ભગવાન એમ કે, કારણ કે વિષ્ણુજી કે ઓપ્યુલન્સનો અવતાર છે ભગવાનનો, ઐશ્વર્યનો અવતાર છે, એટલે ત્યારે વિષ્ણુજી આવે. ભક્તિની વાત આવે ત્યારે કૃષ્ણજી આવે. બરાબર. તો જે કઈ કર્મ કરીએ ભગવાનની પ્રસન્નતા માટે જો આપણે કર્મ કરીએ તો એ યજ્ઞ છે. આપણે જોયું હતું ને, બરાબર, કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, તમે બધા જપ કરો છો એ યજ્ઞ છે. ઇવન કૃષ્ણ ભાવનામૃતમાં જે કઈ પણ કાર્ય કરવું એ યજ્ઞ છે. ઇવન તમે ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો છો, આ તમે બુદ્ધિ યોગથી ભગવાનની પૂજા કરી રહ્યા છો. આપણને ભગવાન કહે છે 18મા ચેપ્ટરની અંદર, આ આપણે એની પૂજા કરીએ છીએ. બરાબર. લેવલ 2 માં, લેવલ 1 માં આપણે 18 દિવસ ભગવાનની પૂજા કરી, લેવલ 2 માં ફરીથી આપણે રોજ પૂજા કરીએ છીએ. તો ભગવાનની પૂજા છે, યજ્ઞ છે એક જાતનું. તો અહીંથી જે ભક્તિમય સેવામાં આગળ વધવાના અલગ અલગ સોપાન આપેલા છે કે ભાઈ સૌથી નીચેનો રસ્તો છે પશુ જીવન. તો પશુમાં કેવું હોય છે, મોસ્ટલી આપણાને પશુમાં કઈ ફરક હોય ને 4 જ વસ્તુનો ફરક છે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. આપણે ખાઈએ છીએ, બધા પશુ પણ ખાય છે. આપણે નિંદ્રા કરીએ છીએ અને એ બધા નિંદર કરે છે. ભય, આપણને પણ ભય છે અને આપણે પણ આપણું રક્ષણ કરવા માટે ઘર બનાવીએ છીએ અથવા બીજાથી સેફટી માટે બધું કરીએ છીએ. સેમ વે શેરીનું કૂતરું પણ આ બધું કરે છે, પોતાનું રક્ષણ કરવા માટે પોતાનો એક એરિયો બનાવે છે અને ગમે ત્યાં સુઈ જાય છે અને રક્ષણ માટે એ પણ એની વ્યવસ્થા કરી લે છે. બરાબર. અને ચોથું મૈથુન. બરાબર. તો એ આપણે પણ કરીએ છીએ, સંતાન ઉત્પત્તિ, અને શેરીના કૂતરા પણ કરે છે. કઈ જ ફરક નથી. આ 4 વસ્તુમાં આપણે અને એ સેમ છે. તો અલગ ક્યાં પડીએ આપણે? અલગ ત્યારે પડીએ કે જો આપણે ભક્તિમય સેવામાં આપણે આગળ વધીએ અને આપણે એ જાણી લઈએ કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ અને આપણે ભગવાનના નિત્યદાસ છીએ, તો આપણે અલગ પડીએ. બાકી આ 4ય વસ્તુ બધા કરે છે. ગમે એટલા ધનાઢ્ય માણસ હોય તો એ આ 4 વસ્તુ જ કરે છે ઇનડાયરેક્ટલી, ગમે એટલું કરતા હોય તો. બરાબર. તો પશુ જીવનમાંથી થોડાક ઉપર આવો તો તમે કર્મકાંડ લેવલ ઉપર આવો. કર્મકાંડ લેવલમાં એવું છે કે તમે તમારું જ વિચારો કે મને કાંઈક મળવું જોઈએ. ઘણા બધા યજ્ઞ કરે કે ભાઈ મને કાંઈક મળે તો જ. પછી આગળ આવે સકામ કર્મયોગ. સકામ કર્મયોગમાં કેવું હોય છે કે કેવા પુણ્ય કર્મ કરે. ધીમે ધીમે જેમ જેમ બુદ્ધિ શુદ્ધ થતી જાય તો એના સ્ટેપ છે આગળ વધવાના. પછી પુણ્ય કર્મ કરતા જાય તો એમાં શું મળે? કર્મના ફળ મળે, કીર્તિ મળે, યશ મળે, સંપત્તિ મળે. પછી ધીમે ધીમે ખ્યાલ આવે એટલે નિષ્કામ કર્મ. બરાબર. કે ભાઈ મને કોઈ ફળ પ્રત્યે આસક્તિ નથી. એમ કરતા કરતા જ્ઞાન યોગ. હવે જ્ઞાન યોગમાં આગળ વધે તો આપણે જોયું કે તપસ્વીઓ હોય, માયાવાદીઓ એટલું જાણી લે. જ્ઞાન યોગમાં એટલું છે કે ભાઈ આપણે શરીર નથી, આત્માથી આટલું જાણી લે તો એ સૂર્ય પ્રકાશ. આપણે લેવલ 1 માં જોયું હતું કે ભગવાનને પામવાના જે 3 તબક્કા છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, એમાં બ્રહ્મ એ સૂર્યપ્રકાશ સાથે સરખાવેલું. તો એ બ્રહ્મની ઉપાસના કરે તો એ છેલ્લે બ્રહ્મમાં વિલીન થાય, ભગવાન એની ઈચ્છા પૂરી કરે. બરાબર. ખૂબ અઘરું છે, શક્ય નથી કળિયુગની અંદર, ભગવાન પોતે કહે છે. પણ છતાં બરાબર એનું કદાચ જો ગતિ થાય તો એવી થાય. જો એમાંથી પડે તો ખાલી જ્ઞાનનો સંચય થાય. આગળ વધે ઘણા એમાંથી અષ્ટાંગ યોગ ઉપર કહેવાય કે હાથ અજમાવે. અષ્ટાંગ યોગમાં એવું છે, બરાબર, અષ્ટાંગ યોગીઓ છે એ સેમ વે સૂર્યચક્ર બહુમાં બહુ તો કહેવાય પરમાત્મા, કે ભાઈ આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ અને બાકી પરમાત્મા છે. એ બે વચ્ચેના સંબંધ વિશે કઈ ખ્યાલ નથી, બસ પરમાત્મા છે એટલે પરમાત્મા સુધી પહોંચે. બરાબર. અને હવે ધારો કે અષ્ટાંગ યોગમાંથી પડી જાય તો શું થાય? પશુ જીવન. કારણ કે અષ્ટાંગ ઘણા બધા આપણે વાત કરી ને કે મોટા મોટા તપસ્વીઓ હોય કે બ્રહ્મની ઉપાસના કરતા હોય, ના મળે એટલે શું થાય? પાછા સંસારમાં આવે. બરાબર. અને ખૂબ પુણ્ય કર્મ કરે. પણ પુણ્ય કર્મ કરે એટલે એનું ફળ ભોગવવા માટે કદાચ એને સ્વર્ગની પ્રાપ્તિ થાય, પણ પાછું ક્ષીણે, બરાબર, કે એનું જે કઈ પુણ્ય છે એ બધું પૂરું થાય એટલે પાછું મૃત્યુ લોકમ વિસંતિ, ક્ષીણે પુણ્ય મુક્તિ લોકમ વિસંતિ, પાછું જન્મ લેવાનો. તો એ તો પશુ જીવન જ થઈ ગયું ને. જન્મ મૃત્યુ જરાવ્યા, જન્મ મૃત્યુ જરાવ્યા, ચાલુ થઈ ગયું. બરાબર. અને આગળ આવે ભક્તિ યોગ. ભક્તિ યોગમાં જે આગળ આવે સૂર્ય ગ્રહમાં પ્રવેશ કરે એટલે ભગવાનને પ્રાપ્ત કરે. હવે પ્રગતિશીલ સોપાનના હજી કહેવાય કે આમાં શું શું મળે? તો કે પશુ જીવન હોય તો એમાં અનિયંત્રિત ભાવનાઓ હોય, કેટલી બધી ડિઝાયર હોય, ઈચ્છાઓ હોય અને સંતોષવા માટે આગળ વધે. કર્મકાંડ લેવલે જાય હોય તો એમાં નિયંત્રિત ઇન્દ્રિય સંતોષ હોય, કારણ કે થોડું વેદો વાંચે અને કર્મકાંડ ને ઉપાસના ને બધા અનુષ્ઠાનો જાણે એટલે થોડુંક નિયંત્રિત એની બધી ઇન્દ્રિયો થાય. પછી આગળ સકામ કર્મયોગ. સકામ કર્મયોગમાં સ્વાર્થ હોય પોતાને, કે ભાઈ હું આ કરું તો મને આ મળવું જોઈએ. બરાબર. એટલે સ્વાર્થી ઈચ્છા ધરાવતા ભક્ત. પછી ઉપર આગળ વધે તો સાધના ભક્તિ, નિષ્કામ કર્મયોગ. એમાં વ્યક્તિગત એની કોઈ ઈચ્છા હોતી નથી એવા ભક્તો. અને પછી ધીમે ધીમે ભાવ ભક્તિમાં આવે ને પ્રેમ ભક્તિમાં આવે. આ બધા સ્ટેપ છે. ભક્તિમય સેવામાં આગળ વધવું હોય તો એના સ્ટેપ છે. અને પ્રભુપાદજી આપણને જે સ્ટેપ આપે છે એ તમે જો, શીઘ્ર ઉર્ધ્વ ગમન. તમારી સ્લાઇડમાં તમને દેખાય છે પેલું આ બાજુ, કે આપણે બધા અત્યાર સુધી પશુ જીવનમાં હતા, હું તમે બધા, અને આપણે ડાયરેક્ટ ભક્તોનો સંગ થઈ ગયો. બરાબર. શુદ્ધ ભક્તોનો સંગ થઈ ગયો. બરાબર. મને તમારા જેવા સારા ભક્તોનો સંગ થઈ ગયો
તો મને આ જ્ઞાન ધીમે ધીમે વેચવાનું ખબર પડી ને મારે વેચવું છે એટલે હું ખૂબ અત્યારે કે વાંચું છું, પઠન કરું છું, તો મને આમાંથી ઘણો બધો ખ્યાલ આવે. એવી રીતના તમે મારી પાસે થોડું ઘણું જ્ઞાન સમજો તો શુદ્ધ ભક્તોનો સંગ થાય એટલે સીધા સાધના ભક્તિમાં આવી જાય. આપણે બધા જપ કરવા માંડ્યા, જપ કરીએ છીએ, ભગવાનને ભોગ ધરાવીએ છીએ, મંગળા આરતી કરી, સીધી સાધના ભક્તિ. સાધના ભક્તિ તમે કરશો થોડાક ટાઈમ બરાબર. મને ગઈકાલે એકાદશી હતી તો ખૂબ ઘણા બધા ભક્તોના મેસેજ આવે, ઘણા બધામાં ખૂબ બિઝી છે. પ્રવીણા માતાજી છે, ડોક્ટર છે પોતે, એનો મેસેજ હતો લગભગ એમને 21 માળા કરી બરાબર. હેમાજી છે 21 માળા, શોભા માતાજી છે, પ્રવીણા માતાજી, પછી મીનાબેન રાવલ છે 16 માળા કરતાય વધારે બરાબર. આશીષજી છે બધા 16 માળા, ભાવેશજી છે 9 થી 10 માળા બરાબર, જયેન્દ્રજી છે, અતુલા માતાજી છે 16 માળા બરાબર, દીપકજી છે બરાબર, અને ઘણા બધા છે, ઘણા બધા, ઘણાના કદાચ મેં નામ નથી બોલ્યા, પણ જે મને મેસેજ આવે છે જેનો હું અત્યારે ફીડબેક લઉં છું તો આ બધા ડાયરેક્ટ સાધના ભક્તિમાં આવે. મને ઘણી વાર આશ્ચર્ય થાય કે 1 માળા કરતા આવે ને ઘણા બધા ડાયરેક્ટ કહેવાય સાધના ભક્તિમાં આવે, સીધી 16 માળા, સીધી મંગળા આરતી કરવા માંડે, રોજ ઉઠવા માંડે. તો આ ભગવાન આપણને કે છે 6ઠા અધ્યાયમાં બરાબર કે ભાઈ આગળ પૂર્વ જન્મમાં કઈ એવા કર્મ ભક્તિમય સેવા કરેલી હોય, હરે કૃષ્ણ મ્યુટ કરજો, તો આગળ ભક્તિમય સેવા કરી હોય ને તો એ જે ચેતના છે ને એ ડાયરેક્ટ પ્રગટ થાય. આપણે ઘણા બધા નાના નાના બાળકો સીધા ભક્તિમય સેવામાં આવે. હું અત્યારે રોજ મંદિરે જાઉં ને એક નાનું એવું બાળક આવે મારી સાથે જપ કરવા માટે, લગભગ 5 કે 6 વર્ષનું જ બાળક હશે, મારી બાજુમાં બેઠો બેઠો જપ કરતો હોય. મને ખૂબ આનંદ થાય કે આપણે કેટલા પાછળ છીએ અને અમારી બાજુમાં બેઠો બેઠો જપ કરે છે બરાબર. તો સાધના ભક્તિ, પછી ભાવ ભક્તિ, અને આગળ આવે પ્રેમ. ભાવ આવે ભગવાન પ્રત્યે, ભાવ આવે એટલે ધીમે ધીમે પ્રેમ થાય. તો આ જે પ્રભુપાદ જે આપ્યું એ બહુ ઈઝી છે. બાકી હમણાં જોયું પશુ જીવનમાંથી કર્મકાંડ લેવલ આવે, પછી સકામ કર્મ કરે, એમાંથી સાધના ભક્તિ આવે, પછી ભાવ ભક્તિ બરાબર, અને પછી વિસ્તૃત યોગ સોપાન જાય તો બહુ ધીમું ચાલે. કર્મકાંડ થોડું તમે વાંચો ને તમે જાણો બરાબર, પછી તમે સકામ કર્મમાં આવો ને પછી તમે નિષ્કામ કર્મ કરતા થઈ જાઓ, પછી તમે જ્ઞાન યોગમાં આગળ વધતા જાઓ, પછી તમને એમ લાગે કે મારે અષ્ટાંગ યોગે અજમાવી જોવો છે, ભગવાને કીધું છે તો એ કરો ને કદાચ પછી ભક્તિ યોગમાં આગળ વધો. ખૂબ અઘરું છે બરાબર. એટલે અહીંયા વિભાગ બીજો પૂરો થાય. ભગવાન આગળ સમજાવે છે કર્મકાંડ થી કર્મયોગ સુધી આપણે કઈ રીતના જાય, કારણ કે ઘણા બધા આપણે બધા માણસો ભૌતિક જીવન સાથે ખૂબ જોડાયેલો, નિષ્કામ કર્મયોગ આપણે ના કરી શકીએ. તો ભગવાન જે છે એ યોગની સીડી છે એ સૌથી નીચેથી સમજાવે છે. બસ વાંધો નહીં, તમે નિષ્કામ કર્મયોગ નથી કરી શકતા, કર્મકાંડ લેવલ ઉપર આવો, પછી તમે સકામ કર્મ કરો, સકામ કર્મ કરો, ધીમે ધીમે નિષ્કામ કર્મ કરજો, આ રીતના સમજાવે. પણ પ્રભુપાદજી છે એ આપણને ડાયરેક્ટ સીડી આપે છે. પછી સીધા આવો ને સાધના ભક્તિમાં, સાધના ભક્તિમાં આવો, ભાવ ભક્તિમાં આવો, પ્રેમ ભક્તિમાં આવો. સાધના ભક્તિમાં આવશો, જપ કરશો, ભગવદ ગીતા ઓટોમેટિક સમજાશે. ભગવાન કહે છે ને દદામી બુદ્ધિ યોગમ બરાબર. પછી સૃષ્ટિના પ્રારંભે સમસ્ત પ્રાણીઓના સ્વામી પ્રજાપતિ વિષ્ણુ માટે યજ્ઞ સહિત મનુષ્યો તથા દેવોના વંશનું સર્જન કર્યું અને તેમને આશીર્વચન કહ્યા, તમે આ યજ્ઞથી સુખી રહો, કારણ કે એ કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થશે. તો આનો મતલબ એવો થાય કે ભૌતિક જગતમાં તમારે સુખપૂર્વક રહેવું હોય, તમારી જરૂરિયાતો પૂર્ણ કરવી હોય ને તોય તમારે આહુતિ આપવી પડે, ભગવાનને આહુતિ આપવી પડે. ઘણા બધા એવો હોય કે મને કોઈ ભક્તિમાં રસ નથી ભાઈ બરાબર, પણ તમને ભક્તિમાં રસ નથી પણ ભૌતિક સુખ સગવડોમાં તો રસ હશે જ ને. ધન જોતું હશે, પૈસા, સંપત્તિ, સુખ જોતું, આમાં તો ઇન્ટરેસ્ટ છે ને, એના માટે જપ તો કરવા જ પડશે. ભગવાન એમ કહે છે કે યજ્ઞ તો કરવો જ પડશે, આહુતિ તો આપવી જ પડશે બરાબર. તો કૃષ્ણજીએ જયારે ભૌતિક સૃષ્ટિની રચના કરી તો એક આપણને ધામમાં જવાનો શું અવસર આપ્યો, આપણે માણસ બનાવીને. તો આ માણસ બનાવીને જે આપણે અવસર આપ્યો એને ભૂલવું ના જોઈએ. પણ આપણે બધા કૃષ્ણજી સાથેનો આપણો સંબંધ છે એ ભૂલી ગયા છીએ, કારણ કે ગમે એટલા શાસ્ત્ર વાંચીએ અને જો આપણે આ સંબંધને ના સમજીએ તો નકામું. કારણ કે ભગવાન 15.15 કહે છે ને કે વેદેશ્ચ સર્વેર એવમ અહમ વેદ્યો, કે ગમે એટલા વેદો જાણી લો બરાબર તો પણ એના જાણવા માટે યોગ્ય હું જ છું. મને નહીં જાણો તો વેદો વાંચવાનો કોઈ મતલબ, તમે ટાઈમ વેસ્ટ કરો છો. શ્રીમદ ભાગવતમાં શ્રી સુખદેવજી મહારાજ આપણને કહે છે કે ભગવાનને કહેવાય પતિ તરીકે, સુખદેવજી કહે છે પતિ અથવા સ્વામી, કે તમે પ્રજાપતિ છો, તમે પ્રાણીઓના પતિ છો, તમે સમસ્ત લોકોના પતિ છો, જીવ માત્રના રક્ષક છો બરાબર. અને ભૌતિક સૃષ્ટિનું તમે સર્જન એટલે જ કર્યું છે, સુખદેવજી લખે છે ભૌતિક સૃષ્ટિનું સર્જન તમે એટલે જ કર્યું છે કે જીવો છે એ શીખી શકે કે ભગવાન વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કેવી રીતના કરવા અને ધામમાં આપણે પાછું કઈ રીતના જવું બરાબર. તો વિષ્ણુ માટે યજ્ઞ કરવો, યજ્ઞ એટલે તો અત્યારે યજ્ઞ આપણે સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ ના થાય ને, થોડો અઘરો પડે. તો આપણે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, ભગવાન આગળ કહે છે 10.25 તો જપ યજ્ઞ કરી શકાય ને. ચૈતન્ય મહાપ્રભુ આવ્યા આ યુગના ઉદ્ધાર માટે, સંકીર્તન આંદોલન આખા વિશ્વમાં ફેલાવી દીધું. શું કામ?
કારણ કે ભગવાન કૃષ્ણ સ્વરૂપે જયારે આવ્યા ત્યારે કીધું શરણાગત થાઓ, ભક્તિ કરો. નો કરી આપણે, બરાબર. ભગવાને કીધું કે આ નહીં કરે કોઈ ભક્તિ, મૂર્ખાઓ. તો ભગવાન કે હવે ભક્તિ કેમ કરવી ને એ શીખડાવવા માટે હું ભક્તનો અવતાર લઈને આવું. તો ચૈતન્ય મહાપ્રભુજી સ્વયં ભક્ત અવતાર ભગવાનનો, રાધાજી અને કૃષ્ણજી, બરાબર, બેનું કહેવાય કમ્બાઇન સ્વરૂપ છે એ ચૈતન્ય મહાપ્રભુ છે. શ્રીમદ ભાગવતમ ની અંદર 15મા સ્કંદમાં 32મા અધ્યાયમાં લખે છે કે કૃષ્ણમ વર્ણમ, કે જેના જીભ ઉપર સતત કૃષ્ણ હોય, દ્વિષા અકૃષ્ણ, જેનું વર્ણ છે અકૃષ્ણ છે, પોતે કૃષ્ણ છે, જીભ ઉપર એ કૃષ્ણ છે, કારણ કે ભક્તનો અવતાર છે એટલે પોતે કૃષ્ણનો જાપ કરે, કારણ કે તો આપણે કૃષ્ણ જાપ કરીએ, પણ એનું વર્ણ કૃષ્ણ નથી, પોતે શ્યામ નથી, પોતે ગોર વર્ણના છે, ગોર વર્ણના. રાધાજીનો વર્ણ લીધો છે એને. સાંગો પાંગાસ્ત્ર પાર્ષદ, બધા પાર્ષદો સાથે આવે, શ્રીનિવાસજી આવે, ગદાધર પંડિતજી આવે, બરાબર, અદ્વૈતજી આવે, નિત્યાનંદજી આવે, બરાબર. યજ્ઞે સંકીર્તન પ્રાયેર, યજ્ઞે સંકીર્તન પ્રાયજંતી સુમેઘ, સુમેઘ, કે બુદ્ધિશાળી જે મનુષ્ય હશે ને કળિયુગમાં એને જ ખબર પડશે કે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ છે, અને એને ખબર પડશે કે પાર્ષદો સહિત જયારે ભગવાન આવ્યા છે તો સંકીર્તન યજ્ઞ દ્વારા ભગવાનની પૂજા થઈ શકશે, તો જ ખબર પડશે બુદ્ધિશાળી મનુષ્યને. કારણ કે બીજા બધા યજ્ઞો છે એ એટલા સહેલા નથી. તો યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે, અને એ રીતે માનવ અને દેવો વચ્ચેના સહકારથી સૌનો અભ્યુદય થશે. તમે યજ્ઞ કરશો, દેવતાઓ ખુશ થશે, બરાબર, દેવતા ખુશ થશે અને તમને તમારી જોઈતી વસ્તુ મળશે. હમણાં આપણે વાત કરી કે ભક્તિમાં રસ નથી તો કઈ નહીં, ભક્તિમાં રસ નથી તો ખાલી કર્મકાંડ લેવલ, તમે કર્મકાંડ લેવલે હોય, તમે એવું ઈચ્છતા હોય કે હું કઈક કરું તો મને કઈક મળવું જોઈએ, તો પણ જપ કરવા પડશે ને, કારણ કે આ યજ્ઞ છે, યજ્ઞ કરશો, દેવતાઓને આહુતિ જશે, ભગવાનને આહુતિ જશે, તો તમારી ભૌતિક જરૂરિયાતો છે એ બધી પરિપૂર્ણ થશે, બરાબર. તો શાસ્ત્રોમાં લખે છે કે દેવું બહુ જરૂરી છે, દેવું પડે, આપણે આહુતિ આપવી પડે, પણ કળિયુગમાં દેવું કોકને આપવું એ ખૂબ અઘરું છે, માણસો આપી શકતા નથી, એક માળા માણસો કરી નથી શકતા, બરાબર, કારણ કે આપવાની આપણી દાન જ નથી કળિયુગમાં. તો ભગવાન એ સમજાવે છે કે દેવતાઓ છે ને એ ભગવાનના વહીવટી કરતા છે, દેવી દેવતાઓ છે ખૂબ રિસ્પેક્ટેબલ છે, ખૂબ પૂજનીય છે, આપણા કરતા ક્યાંય ઊંચી શ્રેણીના છે, પણ ભગવાન એમ કે છે કે એ વહીવટી કરતા છે, કારણ કે સૃષ્ટિનું સર્જન કરે તો આપણું જે કઈ ધારણ પોષણ જે કઈ કરવાનું થાય એ બધી જવાબદારીઓ છે એમના અધિકારમાં છે, બરાબર. અને ભગવાન કહે છે કે મારા વિભિન્ન અંગો છે, બરાબર, અસંખ્ય મારા સહાયકો છે, દેવી દેવતાઓ છે, પણ મુખ્ય ભોગતા છે. ભગવાન પાછું એ ક્લિયર કરી દે છે 5.29મા શ્લોકમાં આપણે જોયું, ભોક્તારમ યજ્ઞ તપસા, બધા યજ્ઞોનો ભોગતા હું છું, સર્વ લોક મહેશ્વરમ, દરેક લોકોનો મહેશ્વર હું છું. ભગવાન બહુ ક્લિયરલી કહે છે, મતલબ સર્વશક્તિમાન પિતાજી છે, એક બાળક છે, આપણે બધા, બરાબર, ભગોળા છે, આપણે બધા ઈર્ષા કરીને ભગવાનથી વિમુખ થઈ અને આપણે ભૌતિક જગતમાં આવ્યા છીએ, છતાં કૃષ્ણજી કેટલા દયાળુ છે, કેટલા પ્રેમાળ છે આપણા પિતાજી, કે આપણા માટે બધી વ્યવસ્થા કરે છે. લક્ષ્મી, આપણે રૂપિયા જોતા હોય તો લક્ષ્મીજી છે આપણી પાસે, બળ જોતું હોય તો હનુમાનજી છે, જ્ઞાન જોતું હોય તો સરસ્વતીજી છે, આ બધી વ્યવસ્થા ભગવાન આપણા માટે કરે છે. વરસાદ જોતો હોય તો બરાબર વરુણદેવ છે, ઇન્દ્રજી છે, બરાબર, બધું છે આપણી પાસે, કારણ કે ભગવાન આપણે ખૂબ પ્રેમ કરે છે. તો ત્યાગનું ચક્ર તો જ પૂર્ણ થાય કે આપણે ભગવાનને પાછું અર્પણ કરીએ, કારણ કે ભગવાનની નાભીમાંથી બ્રહ્માજી આવે, ભગવાન છે એમના હૃદયમાં 4 વેદોનું જ્ઞાન આપે, અને એ જ્ઞાન દ્વારા આપણે ખબર પડે કે આપણે આપણું નિયત કર્મ કરવું જોઈએ, આપણે આપણી ફરજો નિભાવવી જોઈએ. ફરજો નિભાવીને જે કઈ ફળ મળે એનો આપણે ત્યાગ કરીએ યજ્ઞ સ્વરૂપે ભગવાનમાં, તો એનાથી વરસાદ આવે, વરસાદથી અનાજ ઉત્પન્ન થાય, અને અનાજથી ભોજન બને, ને ભોજન આપણે જો ભગવાનને ભોગ ધરાવીએ તો એ ચક્ર છે એ પૂર્ણ થાય, બરાબર, ખૂબ જરૂરી છે. વેદોમાં કહે છે આહાર શુદ્ધ, સત્વ શુદ્ધિ, સત્વ શુદ્ધ, ધ્રુણ શુદ્ધિ, સ્મૃતિ લબ્ધા સર્વ ગ્રંથિ વિપ્રમુખ, કે ભાઈ યજ્ઞના પ્રદર્શન દ્વારા ભક્ષણ યોગ્ય પદાર્થો છે, ખાવા યોગ્ય જેટલા પદાર્થો બધા પવિત્ર થઈ જાય, ને પવિત્ર ખાદ્ય પદાર્થો ખાવાથી વ્યક્તિ છે અસ્તિત્વ શુદ્ધ થાય, અસ્તિત્વ શુદ્ધ થાય તો સ્મૃતિ છે, એની સૂક્ષ્મ જે પેશીઓ છે, આધ્યાત્મિક કોશિકાઓ, લેવલ 1માં જોયું હતું ને આપણે, સ્પિરિચ્યુઅલ કોષો આવેલા છે, વૈજ્ઞાનિકો હજી ત્યાં સુધી નથી પહોંચી શક્યા, બરાબર, એટલે આપણને જોવા નથી મળતા, પણ શાસ્ત્રોમાં લખે સૂક્ષ્મ પેશીઓ એ પવિત્ર બને, અને જ્યારે એ પવિત્ર બને તો વ્યક્તિનો મુક્તિનો માર્ગ છે એ ખુલી જાય છે, વિચારી શકે કે કૃષ્ણ છે આપણા પિતાજી છે, બરાબર. તો ભોગ અર્પણ કરવો જોઈએ, ખૂબ જરૂરી છે. તો જીવનની વિવિધ આવશ્યકતાઓની પૂર્તિ કરવા વાળા વિભિન્ન દેવતા યજ્ઞ સંપન્ન થવા પર પ્રસન્ન થઈને તમારી બધી આવશ્યકતાઓની પૂર્તિ કરશે. ભગવાન કહે છે મારાથી તો ઈર્ષા કરીને તું દૂર જતો રહ્યો, કઈ વાંધો નહીં, દેવતાઓ છે તમારી આવશ્યકતાની પૂર્તિ કરશે. પણ જે આ ઉપહારો દેવતાઓને અર્પણ કર્યા વગર ભોગે છે ને, ભગવાન કે એ નિશ્ચિત ચોર છે,
મારાથી ઈર્ષા કરો છો, પણ જેની પાસેથી તમે લ્યો છો એની તમે ઈર્ષા કરો છો. બરાબર. આપણા ઘરમાં જીબી નું બિલ આવે છે, આપણે ભરીએ છીએ, બરાબર, લેમ્પ આપડા અને એસી બધું ચાલુ થાય છે. આપણે ક્યારે વિચાર્યું કે આટલો બધો સૂર્યપ્રકાશ આવે છે, આખા દિવસ આપણે લેમ્પ ચાલુ કરવાની જરૂર નથી પડતી, તો આટલું બધું બિલ આપણું બચે છે, તો આપણે કોઈ દિવસ વિચાર કર્યું કે આપણે ભગવાનને કંઈક ઓફર કરવું જોઈએ, અર્પણ કરવું જોઈએ? નથી કરતા. ખાલી જોબ ઓફર કરવાના છે, ખાલી ભગવાનનું નામ લેવાનું છે, પણ આપણે એ પણ કરી શકતા નથી. ઇવન હું કહું કે આ શરીર પણ ભગવાન આપેલું છે, બોડી પણ ભગવાન આપેલી છે, બરાબર, અને આ બોડીના નિર્વાહ માટે, શરીરના નિર્વાહ માટે આપણે પ્રકૃતિનું બધું જ વાપરીએ છીએ, બધું વાપરીએ છીએ, છતાં આપણે ભગવાનને ક્યારે થેન્ક યુ કહેતા નથી. કેવું જોઈએ ને, કારણ કે આપણે ચોર, નહીતર આપણે ચોર કહેવાય. કારણ કે પિતાજી આપણે આપણી ખુશી માટે ઘણી બધી સારી વ્યવસ્થાઓ કરેલી, પણ આપણે બધા ભગોળા છીએ, આપણને આપણા સર્વશક્તિમાન પિતાજીની આપણને વેલ્યુ નથી. એટલે ભગવાન કહે છે કે જેની પાસેથી તમે બધા લાભ લ્યો છો ને, બરાબર, તમે એની કદર કરતા નથી, તો તમે ચોર છો. કારણ કે દેવો છે ભગવાનના પ્રતિનિધિઓ છે, બરાબર. ઇવન વેદોની અંદર પણ કહેવામાં આવે કે જે પ્રકારના ભૌતિક ગુણો હોય, બરાબર, એ મુજબના ગુણોની અને યજ્ઞોની ભલામણ વેદોમાં છે. તમારા જેવા ગુણ એ મુજબના યજ્ઞો, એ મુજબના દેવોની પૂજાનું ભલામણ છે. ધારો કે કોઈ માણસ છે તમોગુણી છે અને માંસાહાર કરે છે, બરાબર, તો એને માંસાહાર કરતા જે હોય એને કાલી દેવી, બરાબર, એમની કહેવાય કે આજ્ઞા છે કે એમની પૂજા કરવી. કારણ કે કાલી દેવી છે ને ભૌતિક પ્રકૃતિનું ભીષણ સ્વરૂપ છે, ભીષણ. તો દેવી સામે પશુ બિલ કહેવાય, પશુ બલિ અર્પણ કરવામાં આવે. પણ જે લોકો સત્વગુણી છે ને, એ ભગવાન વિષ્ણુના કહેવાય કે પૂજારી છે, એમના પૂજક છે અને વિષ્ણુની પૂજા કરે છે. તો માણસે હંમેશા જાણી લેવું જોઈએ કે આપણે કોઈ વસ્તુ સર્જી નથી શકતા, કોઈ પણ વસ્તુ આપણે કોઈ સર્જી શકતા નથી. બધો આપણો આધાર દેવો ઉપર છે, બધો આધાર ઇનડાયરેક્ટલી ભગવાન કૃષ્ણ ઉપર છે. દેવો તો ભગવાનના અધિકારીઓ છે, વહીવટી કરતા છે, પણ ડાયરેક્ટલી આપણા પરમ પિતા શ્રી કૃષ્ણ છે. તમે જોઈ લો, બધા ખાદ્ય પદાર્થો આપણે જે કઈ ખાઈએ છીએ, બરાબર, વેજ હોય કે નોન વેજ હોય, આપણે કઈ બનાવી ના શકીએ, શક્ય જ નથી. પ્રકૃતિ વગર કોણ બનાવી શકવાનું, બોલો, બરાબર. ખેડૂત છે, ખેતી કરે, તો એમાં ખેડૂતનું શું છે? ખેડૂતનું પોતાનું બીજ છે? નથી. પાણી એનું છે, ખેડૂતે બનાવેલું નથી. જમીન ખેડૂતની પોતાની છે બનાવેલી? નહીં. ખાતર છે, એમાં જે કઈ કેમિકલ વપરાય છે, ખેડૂત પોતે બનાવે છે? નહીં. ક્યાંથી લે છે? બરાબર, પૃથ્વીના પેટર્નમાંથી લે છે. સૂર્યપ્રકાશ કોણ આપે છે? ખેડૂતનો પોતાનો છે? નથી. તો કારખાનામાં જે કઈ વસ્તુઓ બને છે, એનો જે કઈ કાચો માલ પૂરો પડે છે, ક્યાંથી પડે છે? પ્રકૃતિમાંથી, ઓબ્વિયસલી, બરાબર. તો કહેવાનો મતલબ એ કે આપણે તો જાણીએ છીએ કે કૃષ્ણજી પરમ પિતામાં છે, પણ જે નથી જાણતા એટલી એને દેવોને તો ઓફર કરવું જોઈએ ને. ભગવાન એમ કે છે તમે ડાયરેક્ટ ઓફર ના કરો તો કઈ, બાકી તમે ચોર છો, બરાબર. તો હવે જે ચોર છે એની તો વાત થઈ ગઈ, પણ હવે જે ભોગ લગાડે છે, જે અર્પણ કરે છે, ભગવાન કે છે કે ભાઈ એની શું કન્ડિશન છે? યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે પૂજ્યંતે તે તો ગમ પાપા એ પચન આત્મકારણ. ઘણા એમ કે ભાઈ ભોગ લગાડવાનું ક્યાં કીધું છે? 2 શ્લોક આવે ભોગ લગાડવા માટે, એક અહીંયા આવે છે અને એક આગળ પણ આવશે, બરાબર. ભગવાન કે છે ભગવાનના ભક્તો તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં અર્પિત કરેલ ભોજનને જ ગ્રહણ કરે. ઘણા બધા એમ કે ભાઈ હું ક્યાં કઈ પાપ કરું છું, મારે કઈ ભોગ લગાડવાની જરૂર નથી, ભાઈ હું તો કહેવાય મોટો પુણ્ય કરું છું, હું કઈ પાપ કરતો જ નથી. તો બહુ સિમ્પલ છે કે આપણું એક પણ કર્મ છે એ પાપ કર્મ વગર પોસિબલ નથી. કોઈ પણ પ્રોસેસ છે પાપ કર્મ વગર શક્ય નથી. તમે અનાજ વાવો, ઉપર પેસ્ટિસાઇડ તમે છાંટો, ઘણા બધા જીવોની હત્યા થઈ જતી હોય છે, બરાબર. ત્યાંથી તમે થ્રેસરમાં નાખો અને અનાજને છૂટું પાડે એના જે કઈ પાંદડાથી, પછી ટ્રાન્સપોર્ટેશનમાં ટ્રકમાં આવે તો ટ્રકના ટાયર નીચે ઘણા બધા જીવજંતુઓનો કચરઘાણ થઈ જાય. છેલ્લે ચક્કીમાં જાય, ઘંટીમાં જાય, લોટ દડે, ત્યાં કેટલા બધા જંતુઓ મરી જાય. તો આપણી એક પણ પ્રોસેસ છે. આ તો થઈ ગયું અનાજની વાત. બાકી તમે વિચાર કરો, સવારે ઉઠીને તમે ખાલી કોલગેટ જે ઘસો છો, બરાબર, કોલગેટ કંપની છે, તમે એનો વસ્તુ લ્યો છો, હવે એ કંપનીમાં તમે પૈસા આપો છો, એ કંપની ઘણી બધી નોનવેજ બીજી પ્રોડક્ટો ફોરેનમાં બનાવે છે. સેમ વે મેકડોનલ્ડ્સ ને તમે બધા પીઝા ખાવ છો, મેગડી છે, ઘણી બધી નોનવેજ આઈટમ બનાવે છે, બરાબર. સેમ વે પીઝા, બરાબર. અને ઘણા બધા આવી બધી કંપનીઓના, ઘણા એમ કે ભાઈ અમે એવું ખાતા નથી, તો આવી બધી કંપનીઓના શેર ખરીદતા હોય, ઇન્વેસ્ટ કરતા હોય છે. ઇવન આપણે કપડા લઈએ બ્રાન્ડેડ, એ કંપનીનું ઇનડાયરેક્ટ જે રોકાણ છે એ, બરાબર, ઘણા બધા પશુ હત્યામાં એનું સામેલ હોય છે. તો કહેવાનો મતલબ એ કે એક પણ કર્મ આપણું પાપ વગર શક્ય નથી. તો હવે આ બધી જ વસ્તુ જો ભગવાનને અર્પણ કરવામાં આવે તો આપણે મુક્ત થઈ. અર્પિત કરેલું ભોજનને જ ગ્રહણ કરે. પ્રસાદ, પ્ર એટલે પ્રભુના, સા એટલે સાક્ષાત, અને દ એટલે દર્શન. પ્રભુના સાક્ષાત દર્શન એટલે પ્રસાદ, બરાબર. અન્ય લોકો જો આપણા ઇન્દ્રિય સુખ માટે જે ભોજન બનાવે છે ને, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ, એ ભગવાન કે છે કે તો પાપ જ ખાય છે. ઘણાને ડાઉટ હોય કે આને તમે પ્રસાદ કેવી રીતના કહો? ભગવાન કઈ ખાતા તો નથી, 2 રોટલી મૂકી હતી
બે રોટલી પાછી આવી ગઈ, એક કટોરી દાળ મૂકો દાળ પાછી આવે, બરાબર, એક કટોરી શાક મૂકો બધું પાછું આવે, બરાબર. આમાં હું તમે ખાલી કલ્પના કરી લીધી કે આ પ્રસાદ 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 કરો છો, તમે કઈ ભગવાન કઈ જમતા તો નથી, બરાબર, નહીં. પણ ખરેખર એવું છે કે ભગવાનને જે લગાડવો છે એને ભોગ કહેવાય, જે પાછો આવે છે એને પ્રસાદ કહેવાય. સિમ્પલ ઉદાહરણ આપું, દિવાળીમાં તમારા રિલેટિવ ને તમે એક બોક્સ આપો મીઠાઈનું, તમે એને બોક્સ આપો છો, સામે તમને એવું સેમ બોક્સ મીઠાઈનું આપે છે, તો હવે જે ત્રીજી વ્યક્તિ જોવે છે એને એવું લાગે કે ભાઈ એક બોક્સ ગયું ને સામે બીજું બોક્સ આવ્યું, આમાં કઈ ચેન્જીસ તો ના થયો, બોક્સની સાઈઝ સેમ છે, અને કદાચ બેમાં મીઠાઈ છે, સામે વાળા તમને મીઠાઈ આપે છે, બેનો ટેસ્ટ સેમ છે, આમાં ક્યાં આમાં કઈ નવીન તો લાગતું નથી, આમાં કઈ ચેન્જ તો ના થયું. પણ જે ગયો એ ભોગ હતો અને જે આવે છે એ પ્રસાદ છે, એ ભગવાનની મરસી છે. તમે બધા અનુભવ્યું હશે કે મંદિરની અંદર જે કઈ પ્રસાદ બને એનો ટેસ્ટ તમે ઘરે રેગ્યુલર ફૂડમાં તમને ક્યારેય આવતો નથી, બરાબર. પ્રભુપાદજી ફોરેન ગયા તો ખાલી પ્રસાદના કારણે હજારો ભક્ત બનાવી દીધા બધાને. પ્રભુપાદજી 65-70 વર્ષની ઉંમરે, બરાબર, બધાનું રસોઈ બનાવે, ખવડાવે, બધાના વાસણ સાફ કરે, કારણ કે પ્રસાદમાં મેજિક છે. કાલે જ મારી ઘરે એક ભક્તો બરાબર મોરબીથી જમવા આવ્યા હતા, એ ભક્તો મને કહેતા હતા કે ભાઈ અમારા ફ્લેટની અંદર ભગવાન અત્યારે બિરાજે છે, તો કે અમારી જે બિલ્ડિંગમાં જે લોકો પ્રસાદ લેવા નથી આવતા તો એ કે અમે પ્લેટ લઈને ત્યાં જઈએ છીએ, ચાલો ભગવાનનો પ્રસાદ છે તમે પ્રસાદ ખાઓ. એ કે જે નથી આવતા એને ત્યાં પહોંચાડી દઈએ છીએ પ્રસાદ, બરાબર. 2 ભક્તો કાલે આવ્યા હતા, એમનો મેં કાલે સંગ કર્યો, ખૂબ મજા આવી. તો આપને ખબર પડે કે કેટલી બધી મહેનત કરે, કારણ કે પ્રસાદ પેટમાં જાય ને ચેતના ઓટોમેટિક શુદ્ધ થાય. પ્રસાદમાં ખૂબ તાકાત છે, ખૂબ તાકાત છે. પ્લીઝ મ્યુટ કરજો, પ્લીઝ મ્યુટ કરજો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો પ્રસાદમાં ખૂબ તાકાત છે, મેજિક છે. ખાવામાં જયારે ભગવાનની કૃપા થાય તો એને પ્રસાદ કહેવાય, પાણીમાં જયારે ભગવાનની કૃપા થાય તો ચરણામૃત કહેવાય, બરાબર. અને ગીતની અંદર ભગવાનની કૃપા થાય તેને કીર્તન કહેવાય, અને વાતચીત સામાન્ય હોય એમાં ભગવાનની કૃપા થાય તો કથા બની જાય, બરાબર. બીજા બધા યુગની અંદર, કળિયુગ સિવાય બધા યુગની અંદર બધા ભોગ લગાડતા હતા. સતયુગમાં, ત્રેતા, દ્વાપરમાં બધા ભોગ લગાડી જમતા, કઈ ડાઉટ જ નથી, બરાબર. તો બધા સુખી હતા. પણ અત્યારે તો કળિયુગમાં તો એવું છે, ભોગ લગાડવાની વાત તો બહુ બધા દૂર છે, પણ માણસોને ભગવાન છે એ જ પેલા તો વિશ્વાસ નથી. ઘણા બધા તો એ ડાઉટ ક્લિયર કરવા જ ભગવદ ગીતાના ક્લાસમાં આવતા હોય કે ભગવાન છે ખરેખર, કૃષ્ણ છે એ જ ભગવાન છે, પેલા તો આ જ ઘણાને ડાઉટ હોય છે. એટલે અત્યારે તો મેઇન પ્રોબ્લેમ એ છે કે માણસોને એ જ ડાઉટ છે કે ભગવાન ખરેખર છે તો ભગવાન કોણ છે તો કેમ દેખાતા નથી, આવા બધા પ્રશ્ન હોય છે, બરાબર. અને ઘણા બધા પ્રસાદ ધરાવે તો સામાન્ય થોડું જળ જળાવે ને થોડુંક ડ્રાયફ્રૂટ મૂકે, પણ હું કહું કે આપણે જે કઈ જમીએ પ્લીઝ બધું જમો અને બધું ભગવાનને જમાડો. ઇવન પ્રસાદનો રેફરન્સ શ્રીમદ ભાગવતમની અંદર પણ છે. શ્રીમદ ભાગવતમમાં 5મો સ્કંદનો 35મો અધ્યાયની અંદર પણ શ્લોક છે. એમાં લખે છે સુખદેવજી કે જે ગોવિંદ અથવા મુકુંદ અથવા કૃષ્ણ ના જે ગાઢ પ્રેમમાં જે સ્થિત થઈ ગયેલા હોય ને એવા જે સંતો છે ને ભગવાનને અર્પણ કર્યા વગર, ભગવાનને ગ્રહણ, ભગવાન જ્યાં સુધી જમે નહીં ત્યાં સુધી એ લોકો જમતા જ નથી. આ શ્રીમદ ભાગવતમનો રેફરન્સ છે. ભગવદ ગીતાના રેફરન્સ તો છે જ તમારી પાસે. 9.26મો શ્લોક આવશે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, બરાબર. તો પ્લીઝ ભોગ લગાડો. પછી આગળ જોઈએ કે સર્વ પ્રાણી અન્ન પર આશ્રિત છે, જે વર્ષાથી ઉત્પન્ન થાય છે. વર્ષા છે એ યજ્ઞ સંપન્ન કરવાથી થાય છે, અને યજ્ઞ છે નિયત કર્મથી. હવે ઘણા બધા એમ કે ભગવદ ગીતા છે માઇથોલોજી છે, ભગવદ ગીતામાં બધું જ્ઞાન છે, બધું હવામાં છે, ખોટી વાતો છે. તો અહીં ભગવાન એમ કે છે કે જે અનાજ ઉત્પન્ન થાય છે બધા સર્વ પ્રાણી અન્ન ઉપર આશ્રિત છે. તો આ ખોટી વાત છે? કોઈ એમ કે છે કે ના ખોટું છે? પછી અને અન્ન છે ભગવાન કે છે કે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. ઓકે, તો અન્ન છે વરસાદથી ઉત્પન્ન થાય છે, તો આ વસ્તુ ખોટી છે? અન્ન છે વરસાદથી ઉત્પન્ન નથી થતું, બરાબર. હવે આ બે માં તો કોઈને વાંધો જ નથી કે ભાઈ બધા પ્રાણી અન્ન ઉપર જીવે છે. માંસાહારીઓ છે એ પણ ઇનડાયરેક્ટલી અન્ન ઉપર જીવે છે, કારણ કે પશુ અન્ન ખાય છે ને પછી એનું માંસ ખાય છે, એટલે એ પણ અન્ન ઉપર જ આશ્રિત છે. એટલે બધા સર્વ પ્રાણી અન્ન ઉપર આશ્રિત છે, અને અન્ન છે વરસાદથી ઉત્પન્ન થાય છે. આ બે વસ્તુમાં તો બધાને એગ્રી થવું પડે. એનો મતલબ એવો ભગવદ ગીતા માઇથોલોજી નથી. બીજું, હવે આગળ એમ કે છે કે ભાઈ વરસાદ છે ને એ યજ્ઞ કરવાથી સંપન્ન થાય. બસ આ માણસોને સમજાતું નથી કે યજ્ઞ કરવાથી વરસાદ કેમ ઉત્પન્ન થાય, કારણ કે ત્યાં બુદ્ધિ આપણી ઓછી પડે. ને ઘણા બધા ઉદાહરણ છે કે યજ્ઞ કરવાથી વરસાદ આવે છે. હવે યજ્ઞ કયો? સ્વાહા સ્વાહા કરવા વાળો યજ્ઞ છે એ જનરલી બેટર છે, પણ એની અંદર ક્લેરિટી ખૂબ જોઈએ, પ્યોરિટી, શુદ્ધતા ખૂબ જ જોઈએ, શુદ્ધતા, બરાબર. તો કળિયુગની અંદર એ શક્ય નથી, કારણ કે શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, એકદમ ચરિત્રવાન બ્રાહ્મણ હોય, જેનું ઉચ્ચારણ પણ શુદ્ધ હોય, જેની વાણી પણ શુદ્ધ હોય, અને યજ્ઞમાં જે કઈ આહુતિ પડતી હોય એ પણ દેશી ગાયની
બરાબર શુદ્ધ દૂધમાંથી બનેલી બધી આહુતિઓ હોય, શુદ્ધ ઘી હોય, અત્યારે ક્યાં લેવા જવાનું શુદ્ધ ઘી? બરાબર. પછી જે કઈ એમાં સમૃદ્ધ જે કઈ સામગ્રીઓ હોય એ પણ બધી શુદ્ધ જોઈએ, ક્યાં લેવા જવાનું? કળિયુગમાં પોસિબલ નથી. અને સૌથી જરૂરી એનું ઉચ્ચારણ છે, જે કઈ બ્રાહ્મણ છે એનું એકદમ શુદ્ધ ઉચ્ચારણ હોવું જોઈએ, વેદોક્ત. એ પણ ખૂબ અઘરું છે. અને બીજું કે જે તે બ્રાહ્મણ છે એની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ હોવી જોઈએ કે યજ્ઞ કરે તો દેવતાઓ સાથે કનેક્ટ કરાવી શકે. એવા બ્રાહ્મણો ક્યાં છે અત્યારે કે એની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ છે? બરાબર. તો કળિયુગમાં પ્રેક્ટિકલી પોસિબલ જ નથી. બરાબર. કારણ કે ક્યાંક તો દોષ રહી જ જવાનો છે આ બધા યજ્ઞોમાં, સ્વાહા સ્વાહા વાળા યજ્ઞમાં. એટલે શ્રીમદ ભાગવતમમાં કહે છે કે ભાઈ કળિયુગની અંદર એક જ વસ્તુ છે, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. ભગવત ગીતામાં ભગવાન કહે છે, શ્રીમદ ભાગવતમમાં કહે છે કે ભાઈ ખાલી હરિનામ કરીએ, હરિનામ સંકીર્તન યજ્ઞ કરીએ, આ યજ્ઞ છે એ બધા માટે પોસિબલ છે, ખૂબ ઈઝી છે, કોઈ સગવડની જરૂર નથી. બરાબર. ગમે એવો માણસ હોય તો પણ આ યજ્ઞ છે એ કરી શકે છે, છતાં આપણે કરવો નથી. બરાબર. હવે ઘણાને એમ થાય કે ભાઈ ખાલી ભોગ છે કૃષ્ણને જ કેમ લગાડવાનો, બીજા કોઈને ભોગ ના લગાડી શકીએ? તો આપણે જોયું ને 5.29 ભોક્તારમ યજ્ઞ તપસ્યા. ભોક્તા છે ભગવાન છે, બાકી બધા જે છે એમના અંગો છે. બરાબર. દેવી દેવતાઓ છે, એમના અધિકારીઓ છે, એમના અંગો છે, એમના પ્રિય બાળકો છે. એ બધા આપણે બધા તો વિમુખ થઈ ગયા છે, એમના પ્રિય બાળકો છે. બરાબર. તો જેમ કહેવાય કે શરીરનો ધારો કે હાથ છે તો કે હાથને સ્પેશિયલ ખવડાવવું ના પડે, મોઢેથી ખાઈએ તો હાથને પોષણ મળી જાય ને. પછી એમ કૃષ્ણની પૂજા કરો તો દેવી દેવતાઓની પૂજા છે ઓટોમેટિક થઈ જાય. કારણ કે બધાના પિતા, દરેક જીવના પિતા છે. ભૂતા નામ ઈશ્વરો અપિસન, ભગવાન કહે છે આગળ, ભૂતા નામ ઈશ્વરો અપિસન. દરેક ભૂત, દરેક જીવ, બધા દેવી દેવતાઓ બધા આવી ગયા, એના ઈશ્વર છે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો મૂળમાં પાણી રેડીએ, બરાબર, તો પર્ણ જે કઈ એના જે પાંદડા છે, ડાળી છે, પુષ્પ, એને ઓટોમેટિક મળી જાય. તો નિયમિત કર્મનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર થકી પ્રગટ થયા છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞ કર્મમાં સદૈવ સ્થિત રહે છે. ઘણા એમ કે યજ્ઞમાં ભગવાન છે એવું ક્યાં લખેલું છે? તો આ શ્લોકમાં લખે છે. બરાબર. પછી ઘણા એમ કે શાસ્ત્રો કોને લખ્યા? શાસ્ત્રો કોઈક માણસે લખ્યા હશે. બરાબર. તો અહીંયા ભગવાન એમ કે છે કે વેદો છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર થકી પ્રગટ થાય છે. અને સર્વવ્યાપી બ્રહ્મ એટલે ભગવાન પોતે એ યજ્ઞ કરવામાં સદૈવ સ્થિત છે. તમે જે જપ કરો છો તો ભગવાન એમાં હાજર છે. બરાબર. ભગવાનનું નામ અને ભગવાનમાં કોઈ તફાવત નથી. ભગવાનના શ્લોકનું પઠન કરીએ, ભગવાનના જે શ્લોકની જે ધ્વનિ છે એમાં અને ભગવાનમાં કોઈ તફાવત નથી. પ્રભુપાદ બહુ ક્લિયરલી આપણને સમજાવે છે. બરાબર. તો વિષ્ણુજીના પ્રસન્નતા માટે આપણે કર્મ કરવું હોય તો આ બધી આપણે કર્મ દિશાઓ આપણે જાણવી જોઈએ ને આ બધું આપણે જ્ઞાન લેવું જોઈએ. કારણ કે બધા જે કઈ અને આગળ કે છે બૃહદારણ્યક ઉપનિષદમાં કે છે કે જે 4 વેદો છે એ ભગવાનના શ્વાસોશ્વાસમાંથી ઉત્પન્ન થયેલા છે. શ્વાસમાંથી. બરાબર. શ્વાસમાંથી. ઘણા બધા શ્વાસમાંથી કઈ રીતના વેદ ઉત્પન્ન થાય? તો ભગવાન છે સર્વશક્તિમાન છે. ભગવાનની દરેક ઇન્દ્રિયો દરેક કાર્ય કરવા માટે સક્ષમ છે. ભગવાન આંખથી જમી શકે, ભગવાન છે મોઢેથી જોઈ શકે. બરાબર. કારણ કે ભગવાનની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થઈ શકે કોઈ પણ સ્ત્રીની સહાયતા વગર. લક્ષ્મીજી પગમાં બિરાજમાન છે છતાં લક્ષ્મીની સહાયતા વગર ભગવાનની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થઈ શકે. ભગવાન છે પોતાના નેત્રોથી ગર્ભાધાન કરાવી શકે. આપણે બધા ભૌતિક જગતમાં આવ્યા આ જ રીતના આવ્યા. કારણ કે ભગવાને એની જે કૃપા દ્રષ્ટિ, એનો જે દ્રષ્ટિપાત છે પ્રકૃતિ ઉપર કર્યો અને આપણને બધાને ગર્ભસ્થ કર્યા ભૌતિક જગતની અંદર. બરાબર. આગળ વધીએ તો એ પ્રિય અર્જુન, જે મનુષ્ય જીવનમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો ને તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. અને આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવતો રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. શું કામ પાપમય? હમણાં આપણે જોયું કે એક પણ કાર્ય છે એ પાપ વગર શક્ય નથી. બરાબર. મોટા ભાગના વ્યક્તિઓ બધા આ કેટેગરીમાં આવે. 99% ભગવાનને ઓફર કરતા નથી. ઘણા બધા એમ કે ખાલી કઠોર પરિશ્રમ કરો, બસ કર્મ એ જ પૂજા છે, કઈ ભગવાનની પૂજા કરવી નથી, હું તો મારું જે કર્મ છે બહુ નીતિમત્તાથી કરું છું, બસ બીજું કઈ કરવાની જરૂર નથી. તો એ બહુ મોટી ભૂલ છે. ભગવાન અહીંયા કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિ માટે જે ખાલી વિચારે છે ને અને એના માટે જે ખાલી જીવે છે કર્મ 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 કરીને, તો એનું જીવન છે નિરર્થક વિચારે. ભગવાન અહીંયા આ જે વિચારધારા છે ભગવાન છે એનો તિરસ્કાર કરે છે. ઘણા બધા છે ખાલી ભૌતિક જગતની અંદર ભોગવવા જ છે, ભક્તિમાં કોઈ એને રસ નથી હોતો. અને તો એ બધા યજ્ઞ ચક્રનું અનુસરણ કરવું. ઇવન ભૌતિક સુખ સગવડતા જોતી હોય ને તો પણ આપણે આગળ જોયું કે તમારે અહીંયા ઘર ગાડી વૈભવ જોતો હોય ને તો તમારે ઓફર કરવું પડે ને. બરાબર. તમે ઓફર નહીં કરો તો એમ પણ તમે સુખી નહીં રહી શકો. બરાબર.
તો અહીંયા આ વિભાગ પૂરો થાય છે, પણ હજી આપણે થોડાક શ્લોક લઈ લેવા છે, એટલે કાલ આપણે થોડું ઓછું લેવું પડે. હજી 10 મિનિટ લઈ લઉં તો કોઈને પ્રોબ્લેમ નથી ને? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને કહેજો, હેન્ડ રેસ કરવો જોઈએ. હજી 10 મિનિટ લઉં તો કઈ પ્રોબ્લેમ નથી ને? ના ના કાલ ઘણા લઈ લો. બધા, કારણ કે કાલ છે ને બહુ બધા શ્લોક લેવા પડશે. ઓકે, થેન્ક યુ મને પરમિશન આપવા બદલ. તો નિષ્કામ કર્મ યોગ નો નિષ્કર્ષ આવે છે, બરાબર, કે ભાઈ મારી નિયત ફરજો ભૌતિક પુરસ્કાર કરવા માટે હોય છે. જનરલી બધા સકામ કર્મો છે કઈક ભૌતિક વસ્તુ લેવી, બરાબર, પણ અર્જુનજી કહે છે કે મને કોઈ ભૌતિક ઈચ્છા નથી મારે સ્વર્ગ જોતું કે નથી મને કોઈ ઈચ્છા, અને ભગવાન એ હું જાણું છું કે હું શરીર નથી, તો હવે મારે નિર્ધારિત ફરજો કરવાની જરૂર છે કે નહીં, બરાબર. એટલે ભગવાન છે એના માટે આખો નિષ્કામ કર્મ યોગ આપે છે. તો પરંતુ જે વ્યક્તિ આત્મામાં જ આનંદ પામે છે, હવે ભગવાન આગળ કહેશે કે ભાઈ કર્મ કોને ના કરીએ તો ચાલે, એવું કોણ? કે જે આત્મામાં જ આનંદ પામે, જેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય, અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે ને, એના માટે કશું કર્તવ્ય કરવાનું નથી. આને કહેવાય સ્વરૂપ સિદ્ધ. આપણે જોયું હતું ને, સ્વરૂપ સિદ્ધ, ભગવાનની અંદર ખોવાઈ ગયા હોય, એને કાંઈ શરીર માટે ના હોય, પરિવાર માટે ના હોય, દેશ માટે ના હોય, એને કાંઈ નથી હોતું, કારણ કે આધ્યાત્મિકના શિખર ઉપર હોય છે. પણ આપણે બધા તો કહેવાય બહુ શરૂઆતના છે, તો આપણે બધું કરવું પડે, બરાબર. તો આના ઉપરથી એક નાની એવી ઘટના છે. સુખદેવ ગોસ્વામીજી છે, ઇન્દ્રિય ટૂંકમાં કઈ રીતના કંટ્રોલમાં રાખવી, સ્વરૂપ સિદ્ધ કોને કહેવાય? તો એક વખત સુખદેવજીના પિતાજી વ્યાસદેવજી એમ કે છે કે ભાઈ જનક રાજા 12 મહાજનોમાં એક મહાજન છે, તું જા એની પાસે થોડું જ્ઞાન અર્જિત કર. સુખદેવજીને કહે છે જનક રાજા પાસે જવાનું, કારણ કે જનક રાજા 12 મહાજનોમાં એક મહાજન. તો ત્યાં જાય છે અને એમ કે છે ભાઈ મારે જ્ઞાન જોઈએ છે, મને તમે શિષ્ય તરીકે સ્વીકારો. જનક રાજા એમ કે છે કે ભાઈ હું જેને શિષ્ય તરીકે સ્વીકારું હું એની ઇન્દ્રિયની પરીક્ષા કરું પહેલા, બરાબર. એટલે સુખદેવજી કે ઇટ્સ ઓકે ભાઈ, મને કઈ વાંધો નથી. એટલે એક સાકરનો કટકો આપે છે, આ તું જીભ ઉપર રાખ થોડીક વાર, અને હું જોઉં છું, જો આ છે ને ઓગળવું ના જોઈએ. હકીકતે જીભ ઉપર કઈ રાખીએ અને લાળ ત્યારે આવે ને કે આપણે એને ભોગવવાની ઈચ્છા થાય. કોઈ મીઠી વસ્તુ જીભ ઉપર રાખો ને લાળ, મોઢામાં લાળ ત્યારે જ છૂટે કે તમને એને ભોગવવાની ઈચ્છા હોય, બરાબર. તો એ રાખે છે, પણ એમાં જરા કઈ લાળ છૂટતી નથી ને એ સાકરનો કટકો ભીનો જ નથી થતો, બરાબર. પછી એને જ્ઞાન આપવાનું શરૂ કરે. તો આ બધા સ્વરૂપ સિદ્ધ કહેવાય. 100% કૃષ્ણ ભાવના પરાયણ કહેવાય, બરાબર. તો 100% જે કઈ કૃષ્ણ ભાવના પરાયણ થાય તો એની જે સઘળી મલિનતાઓ છે ધોવાઈ જાય છે બધી. હજારો યજ્ઞથી પણ જે પરિણામ મળે છે એ એને મળે છે. પછી એને વૈદિક આજ્ઞાઓ પાળવાનું, કર્મકાંડો અનુષ્ઠાનો કરવાની એને કોઈ જરૂરિયાત રહેતી નથી. તો આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મો કરવાની ન તો જરૂર રહે છે, અને ન તો નિયત કર્મ ન કરવાનું એની પાસે કોઈ કારણ હોય. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ એમને જરૂર નથી રહેતી ને, બરાબર. તો છતાં આ લોકો કઈ કામ કરે છે કે નહીં, હજી ભગવાન આગળ કહેશે. તો નિર્ભર રહેવાની જરૂર ના રહે, કારણ કે એની ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા હોય છે, અતૂટ શ્રદ્ધા હોય ભગવાન ઉપર. એટલે એને બીજા કોઈ ઉપર એને નિર્ભર ના રહે. એને રહેવાની, ખાવાની, સુવાની એને કઈ ચિંતા ન હોય. માધવેન્દ્રપુરી ની આપણે કથા તમે લેવલ 1 માં ભણ્યા હોય, તમે જોઈ હશે. માધવેન્દ્રપુરી વૃંદાવનમાં તપ કરતા, બરાબર. તો કેવાય એની જે વૃત્તિ હતી માધવેન્દ્રપુરીજીની અયાચક વૃત્તિ, પૂર્ણ સમય ભગવાન તો ભગવાનમાં જ હોય છે માધવેન્દ્રપુરી. અને આ છે એ ભગવાન જોવે છે, અને ભગવાન 1-2 દિવસ, ત્રીજા દિવસે ભગવાન પોતે ગોવાળિયા સ્વરૂપે આવે છે અને કહે છે કે ભાઈ માધવેન્દ્રપુરી આ તમે ખાઈ લો, દૂધ લાવ્યો છે. સુંદર ઘટના છે. તમે શ્રીનાથજીના જે વિગ્રહ જોવો છો અત્યારે, એ આ માધવેન્દ્રપુરી ના ભગવાન એના સપનામાં આવી અને એ ભગવાનને લઈ આવે છે, બરાબર. પણ અત્યારે ટાઈમ આપને પરમિટ નથી કરતો, બાકી સુંદર ઘટના છે, ખૂબ મજા આવે છે, બરાબર. તો આ રીતના જે સંપૂર્ણ કૃષ્ણ ભાવના પરાયણ હોય, બરાબર, તો એને ખાલી કૃષ્ણ સિવાય બીજો કાંઈ કરવાનું, બીજા કઈ કર્મ કરવાની જરૂર રહેતી નથી. ખાલી ભગવાનની સેવા માટે કર્મ કરતા હોય છે. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. અચ્છા, તોય કર્મ કરવાનું છે, કઈ રીતના? ફળમાં આસક્તિ રાખ્યા વગર. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરબ્રહ્મ, પરમપિતા ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. તો ભગવાન અહીંથી જે નિષ્કામ કર્મ યોગનું અલ્ટિમેટ ફળ શું મળે, શ્રુતિ શું મળે નિષ્કામ કર્મ યોગ કરો, તો અહીંયા ભગવાન આપણને કહે છે. કારણ કે ભક્તો માટે કહેવાય કે પરમ ઉચ્ચ જે સાધ્ય છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે, અને જે વેદાંતિઓ છે, જે માયાવાદીઓ છે, એની જે કઈ કહેવાય ઉચ્ચ સાધ્ય છે એ મોક્ષ છે. એને મોક્ષ જોતો હોય કે આ બધામાં છૂટી જવું છે, બ્રહ્મમાં વિલીન થઈ જવું છે. ત્યારે આપણે છૂટીએ કે ના છૂટીએ, બરાબર. મારે તો ભગવાનની ભક્તિ જોઈએ. આપણે જોયું હતું ને, ન ધનમ ન જનમ ન સુંદરીમ
કવિતામ વા જગદીશ કામય. મારે ભગવાને નથી બનવું, મારે ધન નથી જોતું, મારે અનુયાયો નથી જોતા, મારે સુંદરીઓ નથી જોતી. તો મમ જન્મની ભલે મારા જન્મ ઉપર જન્મ થાય, બરાબર, તો શું જોઈએ? તો કે ભગવાન તમારી અહેતુકી ભક્તિ મળે ને, બસ જન્મ ઉપર જન્મ મારા થવા દો, ભલે મારા કરોડો જન્મ થાય, બરાબર, પણ બસ તમારી ભક્તિ મળવી જોઈએ. આ આપણો ભાવ છે. તો બિલકુલ નથી જોતો, બરાબર. તો એની સેવામાં હંમેશા લાગવું જોઈએ, ભગવાનને શરણે થવું જોઈએ. એટલે ભગવાન કહે છે કે ભાઈ તું યુદ્ધ કર, કારણ કે યુદ્ધ કરવાની ભગવાન કહે છે મારી ઈચ્છા છે તું યુદ્ધ કર. આપણે બધું કરી લીધું. તારી જે કઈ દયા છે, અહિંસક વૃત્તિ છે, એ બધી તારી આસક્તિ છે. ભગવાન કહે છે એ તો તું દેહાત્મ ભાવમાં છો કે મારા સગાવાલા છે, એ તારી આસક્તિ છે. તો ભગવાન કહે છે કે આસક્તિ છોડી દે, બરાબર, અને તું મારો આદેશ માન, બરાબર. ઘણા બધા છે શાસ્ત્રવિદ, યજ્ઞો, અનુષ્ઠાનો, બરાબર, આ બધા છે એ જનરલી શેના માટે? પાપ કર્મની શુદ્ધિ માટે હોય, બરાબર, મોસ્ટલી ઇન્દ્રિય તૃપ્તિ માટે. પણ કૃષ્ણ ભાવના મૃત છે, બરાબર, એ આ બધી પ્રતિક્રિયાઓથી પર છે, એને કઈ લેવા દેવા નથી. મારા કૃષ્ણ અને મારા રાધાજી, આના સિવાય ભક્ત માટે બીજો કોઈ ભાવ હોતો નથી. તો જનક જેવા રાજાઓ, હવે ભગવાન ઉદાહરણ આપે છે. આપણે જોઈએ ને જેટલા સેન્સિટિવ ટોપિક છે ને, ભગવાન એમાં સરસ મજાના ઉદાહરણ આપે અને આપણને સમજાવે. આત્મા અને પરમાત્મા ભગવાનને સમજાવવું હતું તો ભગવાન આપણને કપડાનું ઉદાહરણ આપે કે જેવી રીતના કપડા બદલે એવી રીતના આત્મા શરીર બદલે. પછી ભગવાન એમ કીધું કે બધી વસ્તુનો જે સાર છે, જ્ઞાનનો સાર છે, ભગવદ ગીતામાં છે. તો ભગવાન છે ત્યાં આપે છે કે નદી અને કુવા વાળું આપણે ઉદાહરણ આપે. હવે આ પણ એક સેન્સિટિવ ટોપિક છે, નિષ્કામ કર્મયોગ. એટલે ભગવાન કહે છે કે જનક જેવા જે રાજાઓ છે ને, એ માત્ર નિયત કર્તવ્ય જે કાંઈ એનું કરે અને એનાથી સિદ્ધિ પ્રાપ્ત કરે. માટે સાધારણ જન સમુદાય છે ને એને શિક્ષિત કરવા માટે તારે કર્મ કરવું જોઈએ, બરાબર. એટલે કે છે, ઉદાહરણ આપે છે, એક્ઝામ્પલ આપે છે. જનરલી જનક રાજા હતા, હવે એમના તો શ્રીરામજીના સસરા હતા, એમની જે સ્થિતિ દિવ્ય હતી. જનક રાજા એને ખરેખર કોઈ કર્મ થી બંધાયેલા નહોતા, એને ખરેખર કોઈ કર્મ કરવાની જરૂર નથી, બરાબર, પણ છતાં કર્મ કરે છે કારણ કે સાથે સાથે મિથિલાના રાજા પણ હતા. તો નિયત કર્મ એને કરવું પડે. સેમ અર્જુનજીને કહે છે કે ભાઈ યુદ્ધ તો તારે કરવું જોઈએ. આમ જોઈએ તો ભગવાનના શાશ્વત ભક્ત છે અર્જુનજી, યુદ્ધ ના કરે તો ભગવાન તો એક કહેવાય એક પલકારામાં કહેવાય કે મહાભારતનું યુદ્ધ પૂરું કરી દે. પણ ભગવાન કહે છે કે નહીં, કરવું જોઈએ. તારે એક દાખલો બેસાડવાનો છે, નહીતર બધા તારા જેવું કરશે આગળ, બરાબર. એટલે સેમ કૃષ્ણ ભાવનામૃતમાં ઘણા આવે તો સંસારના કાર્યોમાં બહુ રુચિ ના હોય એને, પણ છતાં એ કરે, સંસારના કામ પણ કરે, પરિવારને પણ સાચવે, બધું બેલેન્સ કરતા કરતા ભક્તિ કરે, બરાબર. કારણ કે એને બીજાને બોધ આપવાનો છે કે આ રીતના કામ કરતા કરતા પણ ભક્તિમય સેવામાં આગળ વધી શકાય છે. હવે સુંદર મજાનો ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ, કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને તે આપણા અનુસરણીય કાર્યો દ્વારા જે આદર્શ પ્રસ્તુત કરે છે, એક જ મિનિટ, જે આદર્શ પ્રસ્તુત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. હવે અહીંયા ઇમ્પોર્ટન્ટ શ્લોક એટલા માટે કે જે મહાન લોકો જે કઈ કરે ને એને બધા ફોલો કરે. મહાન લોકો ફાટેલું જીન્સ પહેરવા માંડે ને તો પાછળની પેઢી ફાટેલું જીન્સ જ પહેરે. મહાન લોકો છે કહેવાય તમારા રોલ મોડલ ધોતી પહેરતા હોય તો તમને ધોતી પહેરવાનો ખ્યાલ આવે, બાકી તમે ફાટેલા જીન્સ જ પહેરો ને. તો ખાલી વાતો કરવાથી ના થાય. એ જે કઈ આચરણ છે ભગવદ ગીતાનું, હું તમને વારંવાર કહું કે ખાલી ભગવદ ગીતા વાંચવાથી ના થાય, એને પ્રેક્ટિકલી તમારી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરવું પડશે. તમે ઇમ્પ્લિમેન્ટ કરશો તો તમારું બાળક ઓટોમેટિક ઇમ્પ્લિમેન્ટ કરશે ને, તમારે શીખડાવવાની જરૂર જ નહીં પડે. એટલે ખાલી જે લોકો વાતો કરે છે એનાથી ના થાય, પણ જે લોકો માણસો કરે છે ને માણસો એને ફોલો કરે, બરાબર. પ્રભુપાદજીને એક શિષ્ય છે તો પ્રભુપાદજી એને રશિયા મોકલે છે, તો એનો શિષ્ય એમ કે છે કે પ્રભુપાદજી મને રશિયન તો આવડતી નથી, હવે ત્યાં જઈને હું શું કરીશ? તો પ્રભુપાદજી એને કે છે કે તું ત્યાં જઈને જે બોલીશ ને એના કરતા તું ત્યાં જઈને જે કરીશ ને એનાથી ભક્તો વધારે બનશે. તારી જે દિનચર્યા જોશે ને એનાથી ભક્તો વધારે બનશે, બરાબર. સેમ પ્રભુપાદજી, બરાબર, પ્રભુપાદજી અમેરિકા ગયા તો એમની જે દિનચર્યા હતી, એમનું જે ભગવાન પ્રત્યેનું સમર્પણ હતું, આ જોઈને માણસો કે ભાઈ આ ઉંમરે આ વસ્તુ શક્ય છે, બધા હિપ્નોટાઇઝ થઈ ગયા, બરાબર. તો મહત્વની વસ્તુ છે કે તમે રોલ મોડલ કોને બનાવવા માંગો છો, એ સમજાવે છે. રોલ મોડલ અત્યારે બધાના મોસ્ટલી કહેવાય રોલ મોડલ કોણ હોય? બોલિવૂડના બધા એક્ટરો, ક્રિકેટરો. તો આપણા બાળકોના રોલ મોડલ એ જ રહેવાના ને, બરાબર. મારા રોલ મોડલ 12 વૈષ્ણવો છે, 12 મહાજનો છે, શિવજી છે, બ્રહ્માજી છે, જનકજી છે, બલિરાજ, બરાબર, અને કૃષ્ણજી છે, બરાબર. તો મારા રોલ મોડલ છે એ મારા પિતા હશે, કૃષ્ણ હશે, તો મારું બાળક એને ફોલો કરશે. હું ભગવદ ગીતા વાંચીશ તો મારું બાળક વાંચશે, બરાબર. હું પ્રીચિંગ કરીશ, હું બીજાને જ્ઞાન આપવાની કોશિશ કરીશ, ભલે મારી પાસે હું કોઈ મોટો જ્ઞાની માણસ નથી,
પણ મારું કહેવાય જોશે મારું બાળક તો એ આવશે ભવિષ્યમાં કે નહીં આ કરવું જોઈએ, પપ્પા કરતા હતા. હું ભોગ લગાડીશ તો મારું બાળક ઓટોમેટિક ભોગ લગાડશે. હું 16 માળા કરું તો ધીમે ધીમે એ 16 માળામાં આવશે, કારણ કે મને જોઈને શીખશે ને, કારણ કે એના માટે તો હું મહાપુરુષ છું, બરાબર. તો મારામાંથી પ્રેરણા લેશે. કારણ કે પ્રભુપાદજી પણ લખે સામાન્ય જનતા છે ને નેતાને ફોલો કરે. આપણે ઘણી બધી સ્કૂલમાં જાય, ટીચરો પોતે વ્યસન કરતા હોય, ધૂમ્રપાન કરતા હોય, બરાબર. હવે ટીચરો પોતે ધૂમ્રપાન કરતા હોય તો બાળકો શું શીખવાના છે? એની પાસે તે જ શીખે. ચૈતન્ય મહાપ્રભુજી ક્લિયરલી કે તમે જે કાંઈ શિખામણ આપો ને એ પેલા તમારે તમારા આચરણમાં લાવવી પડે. તમારું આચરણ શુદ્ધ ના હોય તો એ તમારો પ્રભાવ નહીં પડે, બરાબર. અને આચરણ શુદ્ધ ક્યાંથી થાય? તમે ધર્મશાસ્ત્રો વાંચશો, દિવ્ય શાસ્ત્રો, ભગવદ ગીતા, ભાગવતમ વાંચશો તો તમારું આચરણ છે શુદ્ધ થશે, બરાબર. બાકી તો અત્યારના રોલ મોડેલ આપડા શું કરે? ટીવીમાં આવે ને ગુટખા ખાય, સુભા કેસરી. આપણા બાળકો પછી એ જ કરે ને, જોવે એટલે, બરાબર. તો અને ઘણા બધા આપણા રોલ મોડેલો છે આમાંથી ઘણા બધા એ આવે બિટકોઈન ની એડવર્ટાઇઝ આપે, જુગાર રમવાની એડવર્ટાઇઝ આપે, ઘણા આલ્કોહોલ ની જાહેરાત કરે. તો બસ આપણા રોલ મોડેલો આવા કરતા હશે ને આપણે એને રોલ મોડેલ માનશું તો આપણે ધીમે ધીમે એ રસ્તે જઈશું. એમાં કઈ બહુ નવીન નથી. તો હે પૃથ્વાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ કર્મ. હવે ભગવાને અત્યાર સુધી બીજાના ઉદાહરણ આપી દીધા, જનક રાજાનું આપી દીધું ને એક્ઝામ્પલ, પણ હજી ઘણા બધા એમ કે ભાઈ નથી સમજાતું. ભગવાન કે હું મારું પોતાનું ઉદાહરણ આપું તમને, કે ત્રણેય લોકમાં મારા માટે કોઈ કર્મ નિયત કરેલું નથી. મને કોઈ વસ્તુનો ભગવાન કે અભાવ જ નથી મારી પાસે, મારે કઈ મેળવવાની જરૂરિયાત નથી. છતાં હું નિયત કર્મ કરવામાં હંમેશા ભગવાન કે હું કાર્યરત છું. ભગવાન ધરાતલ ઉપર આવે છે હંમેશા, શાસ્ત્રોક્તની આજ્ઞા મુજબ ભગવાન હંમેશા એનું નિયત કર્મ કરે જ છે, બરાબર. એટલે ભગવાન હવે પોતાનું ઉદાહરણ આપે. ભગવાન જયારે જયારે ધરાતલ ઉપર આવે, અવતરે, ગુરુ ધારણ કરે. હવે ભગવાનને પોતાને ગુરુ ધારણ કરવાની જરૂર શું? બધું જ્ઞાન ભગવાનમાંથી આવે, બરાબર. અને આ વસ્તુ 15 શ્લોકમાં ભગવાન પોતે કહે છે, બરાબર. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, બરાબર. તો ભગવાનને સાંદપની ઋષિ પાસે શું કામ જવું પડે? શ્રીરામજી આવે તો વશિષ્ઠ ઋષિ પાસે શું કામ જવું પડે? ચૈતન્ય મહાપ્રભુજી આવે તો ઈશ્વરપુરી પાસે શું કામ જવું પડે? વાય, બરાબર. કારણ કે શ્રેષ્ઠ જે કરશે તો માણસો એને ફોલો કરશે. બહુ જરૂરી છે. સેમ વસ્તુ લખેલી છે શ્વેતાસર ઉપનિષદની અંદર, પણ આ જ વસ્તુ છે કે ભગવાનનો દેહ અને આત્માની કોઈ તફાવત નથી. ઘણા બધા મૂર્ખાનંદો એમ કહેતા હોય કે કૃષ્ણજી મહાપુરુષ હતા, કૃષ્ણજીએ કોઈ જ્ઞાન નથી આપેલું, એ તો એમનું પરમાત્મા સાથે જોડાણ થયું અને એમની અંદર પરમાત્મા હતા એ બોલતા હતા. તો એને શ્વેતાસર ઉપનિષદ વાંચવું જોઈએ. એમાં ક્લિયરલી લખે કે ભગવાનનું દૈહિક સ્વરૂપ અને આપણું દૈહિક સ્વરૂપ જેવું નથી. ભગવાનનો દેહ અને આત્મા એમાં કોઈ તફાવત નથી. ભગવાનની દરેક ઇન્દ્રિય દરેક કાર્ય કરી શકે, હમણાં આપણે જોયું, બરાબર. અને કોઈ પણ ભગવાનથી શ્રેષ્ઠ નથી, બરાબર. તો આવો એક આખો ધર્મ છે, એવું માને છે કે ભગવાન અત્યારે નારકીય જીવન એટલે નરક ભોગવે છે, કૃષ્ણજી, બરાબર. તો એમને જરૂરથી ભગવદ ગીતા એક વખત વાંચવી જોઈએ. એ લોકો એવું વિચારે છે કે જયારે અમારા સંપ્રદાયમાં હવે આગળ સંત થઈને આવશે ને પછી કૃષ્ણજીનો છુટકારો થશે. આવો એક આખો સંપ્રદાય ચાલે છે અને બધા માને પણ છે. ભગવદ ગીતા વાંચતા નથી તો ક્યાંથી ખબર પડે? કારણ કે ભગવાન પોતે કહે છે કે ભાઈ મને કોઈ કર્મ નિયત કરેલું નથી. ભગવાન આગળ પણ કહે છે કે મને કોઈ કર્મ બંધન નથી. ભગવાન આગળ પણ એમ કહે છે કે ભાઈ હું ત્રણેય ગુણોથી હું પર છું, સત્વ, રજ અને તમ, એ ગુણો મારે આધીન છે, હું એના આધીન નથી. છતાં પણ આવી જે ફિલોસોફીઓ છે, ઇવન ચોથા અધ્યાયના 9મા શ્લોકમાં કહે છે જન્મ કર્મ ચમે દિવ્ય, મારું જન્મ અને મારો કર્મ છે દિવ્ય છે, બરાબર. છતાં પણ આવા આખા સંપ્રદાયો હાલતા હોય છે. તો ભગવાન પણ જયારે ધરાતલ ઉપર આવે તો ક્ષત્રિયોની જેમ, બરાબર, ક્ષત્રિયોના અગ્રણીઓની જેમ યુદ્ધ ભૂમિમાં કાર્યરત રહે છે અને દુઃખી જનોને રક્ષણ કાઢે. કારણ કે વાટાઘાટો જે કઈ કરવાની હતી, ભગવાને બધો પ્રયત્ન કર્યો હતો શાંતિ સ્થાપવાનો, નહોતો થયો. તો હવે પછી શું કરવાનું? યુદ્ધ, બરાબર. યુદ્ધ કરે છે તો યુદ્ધ પતી જાય છે પછી ભગવાન છે યુધિષ્ઠિરજી પાસે જતા નથી કે ભાઈ હાલો 18 દિવસ હું સારથી બન્યો હતો, આપણો હિસાબ કરો ભાઈ, બરાબર, મને કયું રાજ્ય મળવાનું છે આમાંથી, તમે સમ્રાટ થવાનો છો? તો આવું નથી કહેતા. કારણ ભગવાન કહે છે કે મને કોઈ વસ્તુનો અભાવ નથી, મારે કશું મેળવવાનું પણ નથી. આના પછી આ છેલ્લો શ્લોક હું લઉં છું. કારણ કે જો હું નિયત કર્મ સાવધાની પૂર્વક ના કરું ને તો એ પાર, એ નિશ્ચિત છે કે બધા મનુષ્યો મારા માર્ગનું અનુસરણ કરશે. ભગવાન એનું પોતાનું ઉદાહરણ આપે કે હું જેમ કરીશ ને એમ બધા કરશે. એટલે સેમ આધ્યાત્મિક આપણે પ્રગતિ કરવી હોય, સામાજિક શાંતિની પણ આપણે જો સમતુલા આપણે જાળવવી હોય તો આપણે આવા રોલ મોડેલને આપણે ફોલો કરવા પડે. આપણે પરંપરાઓનું, નિયમોનું પાલન કરવું જોઈએ,
બરાબર. બાકી ભગવાન માટે આ બધી વસ્તુ જરૂરી નથી, છતાં ભગવાન બધા નિયમો પાલન કરતા, ધર્મની સ્થાપના માટે આવ્યા હતા, છતાં બધું ભગવાન કરતા હતા. તો આપણે અત્યારે એનો ફોલો કરીએ છીએ. આ ચેપ્ટર આ સાથે અહીંયા હું પૂર્ણ કરું છું. અને તમે બધા મને અડધી કલાક વધારે આપો છો દર વખતે. હું તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ સો મચ. પ્રભુજી. હરે કૃષ્ણ.